श्री शिवाय नमः। गोपाल गोविंद राम मधुसूदन गिरिधारी गोपी जन मदन। गोपाल गोविंद राम मधुसूदन गिरिधारी गोपी हरि राम हरि राम हरे कृष्णा जिग्नेश प्रभु जी, डॉक्टर कृपाली जी, जिज्ञासा पटेल जी, नीलम जी, रजनीकांत जी, वर्षा पटेल जी, रावल प्रभु जी एंड वैशाली सावनी जी। हरे कृष्णा, वेलकम एवरीवन। हृदयपूर्वक स्वागत છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર માંગરોળના વતીથી। હરે કૃષ્ણ। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ। એમના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્યના વરિષ્ઠ પ્રભુજીના ચરણમાં વંદન કરી આજના આ સેશનની આપણે શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कथामयं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरत्नान्वितं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगरललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, स्वाद की जय। ग्रंथ राष्ट्रीय भागवतम भगवद गीता चरितामृत की जय, गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। वेलकम एवरीवन। हरे कृष्ण। हरे कृष्ण। शुरुआत करिए આજના અધ્યાયની। ભક્તિ યોગ ઉપરના જે અધ્યાય છે વચના અધ્યાય 7 થી લઈને 12 એ આપણા ચાલી રહ્યા છે। કાલના અધ્યાયમાં આપણે 9મા અધ્યાયમાં જોઈ ગયા છે ભગવાન દ્વારા જે પરમ ગુહ્ય જ્ઞાન આપવામાં આવ્યું હતું। અનન્ય ભક્તિ, કૃષ્ણની અનન્ય ભક્તિ કરવી જે પરમ ગુહ્ય જ્ઞાન છે, બધા ત્યાં સુધી પહોંચી શકતા નથી। આપણે વાત કરી હતી કે ઘણા પાર્ટિસિપન્ટ છે એ 9મા અધ્યાય સુધી 9મો અને 10મો જે અધ્યાય છે એ સાર છે ભગવદ ગીતાનો। અહીંયા અનન્ય ભક્તિ વિશે ભગવાન છે આપણને જણાવે છે। તો અહીંયા સુધી બધા લોકો છે એ પહોંચી શકતા નથી। શ્રી કૃષ્ણજીની ખૂબ કૃપા હોય આપણા ઉપર, આપણી સુકૃતિઓ એટલી હોય તો જ આપણે આ પરમ ગુહ્ય જ્ઞાનને સમજી શકીએ છીએ, અનન્ય ભક્તિ કરી શકીએ છીએ। તો વિભૂતિ યોગ જેનું નામ છે, તો તમે મને જણાવો વિભૂતિ એટલે શું? हरे कृष्णा। भस्म। पार्डन? भस्म, राख, विभूति। अच्छा, એને ભભૂતિ કહેવાય છે। हाँ, ओके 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 ओके। हाँ, આપણો આજે યોગ છે 10મા અધ્યાયમાં કે વિભૂતિ યોગ। એક મીનિંગ તો અહીંયા આપણી પાસે લખેલું છે નીચે જેના પરમેશ્વરનું ઐશ્વર્ય વિવિધ શક્તિઓ જે આવેલી છે। યસ, વિશેષ શક્તિ, ભગવાનની જે વિશેષ શક્તિ છે
એને વિભૂતિ કહેવામાં આવે છે. તો જે જે વસ્તુમાં મુખ્ય મુખ્ય શક્તિઓ છે ભગવાને મૂકેલી છે એ છે ભગવાનની વિભૂતિ, ઐશ્વર્ય ભગવાનનું. તો કયું દ્રશ્ય આપણને અહીંયા જોવા મળી રહ્યું છે? કોના કોના દર્શન થઈ રહ્યા છે આ પિક્ચરમાં? કૃષ્ણ, બલરામ અને નારદજી. કૃષ્ણ અને બલરામજી ઉભા છે, જો સરસ મજાની વાતો કરી રહ્યા છે. અને નારદજી આકાશ માર્ગે આ બધું જોઈ રહ્યા છે, કારણ કે ભગવાન જયારે અહીંયા હતા ને દ્વારિકા નગરીના રાજા તરીકે, તો ભગવાનના નગરીનો ઐશ્વર્ય એટલું હતું. આપણે વાત કરી હતી ને કે રાણીઓ કેટલી હતી ભગવાનની? 16,108. એટલા જ દરેક રાણીના પોતપોતાના સેપરેટ મહેલ, પછી દરેક રાણીથી એમને 10-10 જે પુત્રો હતા, એટલી દાસ દાસીઓ હોય પ્રત્યેક મહેલમાં. તો વિસ્તાર જ એટલું હતું દ્વારિકા નગરીનો, અને ઐશ્વર્ય પણ એટલું હતું કે દેવતા પણ જે હોય ને સ્વર્ગના દેવતાઓ એ બધા પણ લાલાયિત રહેતા હતા જે દ્વારિકા છે એનું દર્શન કરવા માટે, એને નિહાળવા માટે વારંવાર આવતા હતા. અને આ નારદજી તો ઘણી વખત આવતા હતા આકાશ માર્ગે. જો કોઈ પણ વિઝાની આવશ્યકતા નથી નારદજીને, ક્યાંય પણ પહોંચી શકે છે. અને એમની ગતિ કેટલી છે તો એમ કહેવાય છે કે મનની જે ગતિ હોય ને, મનની ગતિ કેટલી છે કે અત્યારે અહીંયા બેઠા બેઠા આપણે જો ધારીએ કે વૃંદાવન જવું છે તો મનથી આપણે વૃંદાવન તરત જ પહોંચી જઈએ છીએ કીધું, એટલી ગતિ મનની હોય છે. એના કરતા પણ જે વધારે ગતિ હોય છે એ નારદજીની છે. એક લોકથી બીજા લોકમાં, એક બ્રહ્માંડથી બીજા બ્રહ્માંડમાં એ જઈ શકે છે વિધાઉટ એની વિઝા, એની ટાઈમ. તો આવતા હતા વારંવાર ભગવાનનું જે ઐશ્વર્ય છે દ્વારિકા નગરીનો એ નિહાળવા માટે આકાશ માર્ગે જોઈ રહ્યા છે ભગવાનનું ઐશ્વર્ય. તો તમે મને જણાવો કે ઐશ્વર્ય જે છે ભગવાનનો એ જાણવાની આવશ્યકતા શું કામ છે? શું કામ જાણવું જોઈએ કે ભગવાનનું જે ઐશ્વર્ય છે? હરે કૃષ્ણ. તમને બધાને શું નથી લાગે ખબર છે? માતાજી, જણાવો ને. ઓકે. ભગવાનના જે ભગવાનની વ્યાખ્યા આપતા જે ઉદાહરણ છે એમાં ઐશ્વર્ય આવે છે. ઐશ્વર્યને જાણવા માટે બધાને જણાવવા માટે કે ભગવાન આવા હતા. મને બરાબરથી સમજાયું નહીં માતાજી, રિપીટ કરશો ને? વચમાં વોઇસ તમારું ક્લિયર નહોતું. ડોક્ટર કૃપાલીજી શું કહેતા હતા તમે? ભગવાનની વ્યાખ્યા આપવામાં આપણે છ જે મહત્વપૂર્ણ છે, સુંદરતા, સૌંદર્ય, ઐશ્વર્ય, એવી રીતે ઐશ્વર્યની આપણે વ્યાખ્યા કરવા માટે આ વિભૂતિ યોગ આપવામાં આવ્યો છે. જે અર્જુન છે એ બધાને બતાવવા માંગે છે કે ભગવાનની આટલી શક્તિઓ હતી, બીજા બધાને બતાવવા માંગે છે. હા, જે વ્યાખ્યા આપણે જોઈ હતી ભગવાનની, ષડ ઐશ્વર્યથી જે પરિપૂર્ણ છે એને ભગવાન કહેવામાં આવે છે. કયા કયા હતા ષડ ઐશ્વર્યો? ચલો જણાવો. સુંદરતા, સંપૂર્ણ ત્યાગ, સંપૂર્ણ ઐશ્વર્ય, ધનવાન અને બીજા કોઈને ખ્યાલ હોય તો એડ કરી શકો છો, બીજા પાર્ટિસિપન્ટ. સંપૂર્ણ સંપત્તિ, સંપૂર્ણ શક્તિ, સંપૂર્ણ કીર્તિ, સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ સૌંદર્ય અને સંપૂર્ણ ત્યાગ. યસ, આ ષડ ઐશ્વર્ય જે છે એ 6 સંપૂર્ણ માત્રામાં જે ધરાવે છે એને ભગવાન કહેવામાં આવે છે. યસ, ત્યારે પણ આપણે એમાં જોઈ રહ્યા હતા ને ભગવાનનું જે ઐશ્વર્ય છે, યશ જે છે ભગવાનનું એ કેટલું છે. ભગવાનનું યશ એટલું છે ને કે જે ભગવાનમાં માનતા નથી ને એવા લોકો પણ ભગવાનના વિશે જ વાતો કરતા હોય છે. આપણે એમને કઈ નથી માનતા તમે કૃષ્ણ તો જવા દો, તો નહીં, તો પણ એ કૃષ્ણના વિશે જ વાતો કરતા હોય છે. ભગવાનનું યશ એટલું છે. તો અહીંયા ભગવાનના ઐશ્વર્યની વિશે અર્જુન વિશે પૂછવાના છે અને ભગવાન પોતાનું ઐશ્વર્ય અહીંયા બતાવવાના છે. તો આ અધ્યાય જે છે એમાં હજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવે છે. શું કહેવાય છે એને અને કયા શ્લોકો છે જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ અધ્યાયમાં? ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ. ચતુષ્કી શ્લોક. હા, ચતુશ્લોકી ગીતા. યસ, 4 જે શ્લોકો છે આપણે કહેતા હોઈએ 8 થી 12. હા, શ્લોક નંબર 8 થી લઈને 11 સુધીના 10.8, 9, 10 અને 11 આ જે 4 શ્લોક છે આપણે જોયું હતું ને કેવી રીતે યાદ રાખવાનું. 108 જે મણકા હોય છે ને એક માળાના 108, તો 10.8 એવી રીતે યાદ રાખવાના કે ત્યાંથી શરૂ થાય છે ચતુશ્લોકી ગીતા, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
આખા ભગવદ્ ગીતાનો સાર આપણે એને કહી શકીએ છીએ કે 4 શ્લોક જો આપણે આમ તો આપણે જોયા ને કે 108 શ્લોક કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ, એ આપણાથી ન થાય તો આ જે 4 શ્લોકો છે આ અધ્યાયના એ આપણે યાદ કરી લઈએ, જે સાર રૂપી છે ભગવદ્ ગીતાનો સાર આપણે કહી શકીએ કે આ 4 શ્લોકને સારી રીતે સમજી ગયા ને આપણે તો ભગવદ્ ગીતા આખી છે એ આપણને સમજવામાં આવી ગઈ છે એવું આપણે કહી શકાય છે. તો અધ્યાય 10 ની ઝાંખી આપણી સમક્ષ છે જે 4 ભાગોમાં વિભક્ત છે. હા, તો આપણે ઐશ્વર્ય વિશે વાત કરી રહ્યા હતા ને, તો ઐશ્વર્ય આજ આપણે બધા ભૌતિક જગતમાં છીએ, તો ભૌતિક જગતમાં પણ ધારો કે આમ તો ભૌતિક જગતથી આપણે કમ્પેર કરી શકાય નહીં ભગવાનનું જે ઐશ્વર્ય છે, પરંતુ સમજવા માટે આપણે એક દાખલો લઈ રહ્યા છીએ કે ધારો કે કોઈ છોકરો છે અને છોકરી, એમના વચ્ચે જયારે લગ્ન માટે જયારે પ્રસ્તાવ મૂકવામાં આવે છે ત્યારે જોતા હોઈએ છીએ કે નહીં કે કેટલું ધન છે, કેટલો ઐશ્વર્ય છે, આપણે જોતા હોઈએ છીએ કે નહીં. શું કામ? તો જયારે આપણે ઐશ્વર્ય વિશે જાણીએ તો આપણને એ વ્યક્તિ અને એ વ્યક્તિના વિશે પણ જયારે આપણે વધારે જાણીએ ત્યારે આપણને એ વ્યક્તિ વિશે વિશેષ એક લાગણીની અનુભૂતિ થાય છે ને. તો અથવા તો આપણા પિતા છે ધારો કે, આપણા પિતાની સંપત્તિ કેટલી છે, એમનો ઐશ્વર્ય કેટલું છે, કેટલા બધા બિઝનેસ છે એમના, આપણને જયારે ખબર પડે છે તો રિસ્પેક્ટ જે હોય છે એ ઓર વધી જાય છે ને આપણા પિતા પ્રત્યે આપણો. તો સેમ વે જો આ જે અનન્ય ભક્તો છે ને એમની માટે તો કોઈ આવશ્યકતા રહેતી નથી કે ભગવાનનો ઐશ્વર્ય જાણવાની. આ કેવા ભક્તો માટે? જે અનન્ય ભક્તિમાં ઓલરેડી જે છે, ધારો કે નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, સંત બોડાણાજી છે, એ તો ભગવાન સાથે ઓલરેડી શુદ્ધ ભક્તિમાં અનન્ય ભક્તિમાં રત છે, તો એમને ભગવાનનો ઐશ્વર્ય જાણવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. તો આ જે ઐશ્વર્ય છે કોના માટે છે? તો આપણા જેવા જે નિયોફાઇટ જે ભક્તો છે, ડિવોટીસ છે, આપણા જેવા નવા પાપા પગલી કરતા જે ભક્તો છે, તો એમના માટે આવશ્યક છે કે ભગવાનનું ઐશ્વર્ય જાણવું, જેનાથી ભગવાન સાથે હજી આપણે કનેક્ટ થઈ શકીએ છીએ. તો કૃષ્ણ આજના અધ્યાયમાં આપણને બતાવવાના છે પોતાના વિશે કે કૃષ્ણ અજાણ્યા છે અને બધાનો સ્તોત્ર છે. શુદ્ધ ભક્તિ જે ભગવદ્ ગીતાનો સાર છે એના વિશે આપણે જોઈશું ચતુશ્લોકી ગીતામાં 10.8 થી લઈને 11 સુધી. અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ જે છે એ સ્વીકારે છે. આપણે જયારે શરૂઆત કરી હતી ભગવદ્ ગીતાની ડે 2 માં જ આપણે જોઈ ગયા હતા ને કે અર્જુનજી છે એ જાણે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એ કૃષ્ણ જ છે. કારણ કે આજના જ અધ્યાયમાં આપણે જોઈશું કે શું કહે છે ભગવાન વિશે. કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે. આજના અધ્યાયમાં જયારે અર્જુનજી પ્રાર્થના કરે છે તો કૃષ્ણ છે એ પોતાનું ઐશ્વર્ય જે છે એ બતાવે છે, પોતાની વિભૂતિઓ જે વિશેષ શક્તિ જે વસ્તુમાં જે પશુઓમાં વ્યક્તિઓમાં આપેલી છે એના વિશે કૃષ્ણ છે એ જણાવે છે. શરૂઆત કરીશું આજના અધ્યાયની. અધ્યાય 10 વિભૂતિ યોગ. શ્લોક નંબર 1. શ્રી ભગવાન ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ યત્તેહં પ્રિયમાણાય પશ્યામિ હિતકામ્યયા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. ફરીથી સાંભળવા વિશે કહી રહ્યા છે. શૃણુ એટલે કે સાંભળવાનું. આપણે જોયું ને કે શાસ્ત્રોમાં ખૂબ જ વર્ણન છે શ્રવણમ વિશેનું. શ્રવણમ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એક નવદા ભક્તિનો શ્લોક પણ આપણે એના માટે લેતા હોઈએ છીએ શ્રીમદ ભાગવતમનો, જ્યાં પ્રહલાદ મહારાજ 9 જે પ્રકાર છે નવદા ભક્તિનો શ્લોક જેને કહેતા હોઈએ છીએ એ દ્વારા આપણે કૃષ્ણની ભક્તિમાં ઇન્વોલ્વ થઈ શકીએ છીએ. કોઈને યાદ છે એમની પણ શરૂઆત શ્રવણમથી થાય છે. કઈ શ્લોક છે શ્રીમદ ભાગવતમનો? હરે કૃષ્ણ. કઈ રીતે આપણે ભગવાનની ભક્તિ કરી શકાય છે? નવદા ભક્તિનો શ્લોક લેતા હોઈએ છીએ ને ભગવદ્ ગીતા લેવલ 1 માં વારંવાર. ખ્યાલ છે કોઈને જે રિપીટ પાર્ટિસિપન્ટ છે એમને, રિપીટર્સને ખ્યાલ હશે? હેમા મોદીજી ખ્યાલ છે તમને? ડોક્ટર કૃપાલીજી? શ્રવણમ કીર્તનમ સાંખ્યમ અર્ચનમ દાસ્યમ. હા, આ વાળો શ્લોક થોડો કરેક્શન કરીશું. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ અને આત્મનિવેદનમ. આ જે શ્લોક છે શ્રીમદ ભાગવતમનો નવદા ભક્તિનો શ્લોક એને કહેવામાં આવે છે. તો આમાંથી કોઈ પણ એક પ્રકારે અથવા તો 9 પ્રકારે આપણે ભગવાનની ભક્તિની સેવા કરી શકીએ છીએ. એમાં પણ સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે? શ્રવણમથી. અહીંયા ભગવાન શ્રવણમ વિશે શૃણુ કહી રહ્યા છે. તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જેને અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે.
કાલે આપણને જે જ્ઞાન આપ્યું હતું તો ત્યારે જ ભગવાને આપણને કીધું હતું કે આ જ્ઞાન કેવું છે, તો રાજા છે, આ વિદ્યાઓનો રાજા છે. તો રાજ યોગ જેવું જે જ્ઞાન હતું એ ભગવાને કાલના અધ્યાયમાં આપ્યું છે અને હવે કહી રહ્યા છે કે એનાથી પણ શ્રેષ્ઠ જે જ્ઞાન છે એ હવે બતાવવાની શરૂઆત કરવાના છે. શું કામ આટલું? કાલે જ બતાવ્યું હતું કે મોસ્ટ કોન્ફિડેન્શિયલ જે નોલેજ છે એ ભગવાન આપી રહ્યા છે અર્જુનજીને. શું કામ આપી રહ્યા છે? તો એના પહેલા પણ આપણે ચર્ચા કરી હતી કે ત્રીજા અધ્યાયમાં શું કહે છે ભગવાન અર્જુનજીને? શું કામ આ જ્ઞાન અર્જુનજીને આપવામાં આવે છે? પાત્રતા આપણે જોઈ હતી ને, પાત્રતા જોઈએ આ જ્ઞાન લેવા માટે. કઈ પાત્રતા હોવી જોઈએ? હરે કૃષ્ણ. સંપૂર્ણપણે ભગવાનને શરણે શરણાગતિ સ્વીકારેલી હોવી જોઈએ. એ પેલી વાત. શરણાગતિ સ્વીકારવાની છે. બીજો કયા શબ્દો વડે ત્રીજા અધ્યાયમાં કીધું હતું અર્જુનજીને? કાલે પણ આપણે ડિસ્કસ કર્યું હતું આજથી એના વિશે. ગુરુ શિષ્ય પરંપરા, શિષ્ય. હા, એ તો શિષ્યત્વ સ્વીકારે છે 2.7 માં જ. ભક્તો અસીમે સખા ચેતી કઈને સંબોધે છે ને ભગવાન કે અર્જુનજી છે કેવા છે? તો ભગવાનના ભક્ત છે અને સખા છે. એટલા માટે આ જ્ઞાન અર્જુનજીને આપે છે. પહેલા પણ જણાવ્યું છે. પછી કાલના અધ્યાયમાં હજી એક શબ્દ દ્વારા અર્જુનજીને સંબોધ્યું હતું. કયું શબ્દ હતું એ? જેનો અર્થ થાય છે કે તું મારી ઈર્ષ્યા કરતો નથી. કયો શબ્દ હતો એ? અનસૂયવે કીધું તું ને કાલના અધ્યાયમાં અર્જુનજીને કે અર્જુનજી કેવા છે તો ભગવાનની ઈર્ષ્યા કરતા નથી. એટલા માટે આ જ્ઞાન જે પરમ ગુહ્ય જ્ઞાન છે એ અર્જુનજીને ભગવાન આપે છે. અહીંયા ફરીથી કહી રહ્યા છે કે તું મારો પ્રિય સખા છે. એટલા માટે અર્જુનજી છે ભગવાનને ખૂબ પ્રિય છે અને એટલા માટે અર્જુનજીના મારફત આ જ્ઞાન આપણને ભગવાન છે એ આપી રહ્યા છે. કઈ ઘટના અહીંયા થઈ રહી છે? અર્જુનજી પ્રિય સખા છે એને દર્શાવતી આ ઘટના છે. શું કામ અર્જુનજી પ્રિય છે ભગવાનને? મહાભારતની એક ઘટના છે અહીંયા, પ્રસંગ કયો છે? યુદ્ધ અર્જુન અને પહેલા દુર્યોધન બંને કૃષ્ણ પાસે સૈન્યને માગવા માટે જાય છે. હરે કૃષ્ણ. તમે જણાવી રહ્યા હતા કે રજનીકાંતજી હતા? હા, યુદ્ધ સમયે પહેલા યુદ્ધ માટે એમ કૃષ્ણ કોના પક્ષે રહેશે એમનું સેના કયા પક્ષી રહેશે એના માટે થઈને બંને જણ આવશે, દુર્યોધન અને અર્જુન બંને એમની પાસે. જી રંજન, થેન્ક યુ. હજી કોઈને કઈ એડ કરવું છે આ વિશે? અર્જુનજી ભગવાન શ્રી કૃષ્ણના પગ પાસે બેસે છે અને દુર્યોધન એમના સિંહાસન પર માથા પાસે બેસે છે. યસ, અને થેન્ક યુ. તો મહાભારતનું યુદ્ધ જયારે થવાનું હતું ને, નક્કી થયું કે યુદ્ધ જ કરવાનું છે. શાંતિદૂત તરીકે ગયા તો હતા ભગવાન, પરંતુ આ પ્રસ્તાવના દુર્યોધન તો ઠુકરાવી દે છે કે ત્યારે યુદ્ધની પહેલા બંને જણ છે અર્જુનજી અને દુર્યોધન ભગવાન પાસે જાય છે. સૌથી પહેલા મદદ લેવા માટે જાય છે ભગવાન પાસે. તો સૌથી પહેલા પહોંચે છે દુર્યોધન. દુર્યોધન જાય અને જોઈ કે ભગવાન છે એ વિશ્રામ કરી રહ્યા છે. પછી જઈને શું કરતો હોય છે? ભગવાનની જે શયન હતું એની બાજુમાં જ એક સિંહાસન હતું ભગવાનનું બેસવાનું. ત્યાં જઈને બેસી જાય છે પ્રતીક્ષા કરવા દુર્યોધન. થોડીક વાર પાછળ અર્જુનજી ત્યાં આવે છે. અર્જુનજી આવે છે અને જોઈ છે શું તો ભગવાન છે એ સૂતા હોય છે, વિશ્રામ કરી રહ્યા છે. તો અર્જુનજી એમની પગ પાસે, એમના ચરણ પાસે જઈને બેસી જાય છે અને પ્રતીક્ષા કરે છે અને ભગવાનને નિહાળતા હોય છે. અર્જુનજી છે ભગવાન જયારે ઉઠે તો ભગવાનની દૃષ્ટિ છે એ પહેલા સામે જે હોય ત્યાં જ આપણી દૃષ્ટિ જતી હોય છે. તો અર્જુનજી ચરણ પાસે હતા તો અર્જુનજી ઉપર પહેલા ભગવાનની દૃષ્ટિ જાય છે અને ભગવાન જોઈ અર્જુનજીને અને પૂછે છે કે બતાવો કયું કામ છે, કયા કામ માટે તમે અહીંયા આવ્યા છો? તો દુર્યોધન ઉભો થાય છે, કે છે કે અરે પહેલા હું આવ્યો હતું, મને તમારે પહેલા પૂછવું જોઈએ. તો ભગવાન જણાવે છે ત્યારે કે મારી દૃષ્ટિ તો પહેલા અર્જુન ઉપર ગઈ હતી, એટલે કે છે કે હું પહેલો ચાન્સ છે ને એ અર્જુનને આપીશ.
તો પછી અર્જુનજી જણાવે છે કે અમે યુદ્ધ માટે તમારી સહાયતા લેવા માટે આવ્યા છે. ત્યારે ભગવાન જણાવે છે કારણ કે જો બંને પક્ષ હતા તો બંને પક્ષમાં સંબંધી હતા એમના, પાંડવોમાં પણ અને કૌરવમાં પણ. તો બલરામજી તો દાઉ ભૈયા જે છે એમને તો ના પાડી દીધી હતી કે આપણે તો કોઈ પણ પક્ષ બંને આપણે જ સગાવાલા છે બંને પક્ષમાં, તો આપણે તો આ યુદ્ધમાં સહભાગી થવાના નથી. ને પોતે તો નીકળી જાય છે બલરામજી છે તીર્થાટન માટે. અને ભગવાન કે છે હું કેમ છોડી શકું? તો ભગવાન ત્યાં હોય છે ઉપસ્થિત અને ભગવાન પાસે જયારે મદદ માંગે છે તો જણાવે છે, કૃષ્ણ છે એ જણાવે છે કે હું આ યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર ઉપાડવાનો નથી, આવી મારી પ્રતિજ્ઞા છે આ મહાભારતના યુદ્ધમાં. તો બે ઓપ્શન આપે છે, બે ઓપ્શન છે તમારી પાસે. પહેલું ઓપ્શન કે કા તો તમે મારી જે નારાયણી સેના છે એ તમે લઈ શકો છો, અને કા તો બીજી બાજુ કોણ છે? તો હું છું પોતે, ભગવાન કે છે પણ હું નિશસ્ત્ર, કોઈ પણ જાતનો શસ્ત્ર હું ઉપાડવાનો નથી. તો હવે બંનેને એક એક જ ચોઈસ બંનેને મળે છે. તો પહેલી ચોઈસ છે અર્જુનજીને મળી જાય તો દુર્યોધનના મનમાં તો ખૂબ ગુસ્સો આવી જાય છે કે અરે પહેલા હું આવ્યો હતો તો પહેલું ચાન્સ અર્જુનને મળી ગયું, હવે અર્જુન છે એ તો માગી લે છે નારાયણી સેના. ભગવાનની જે સેના હતી નારાયણી સેના એ ક્યારે પણ પરાસ્ત થઈ નહોતી. તો ભગવાનની આ જે સેના હતી એની માગણી માટે જ આવ્યો હતો દુર્યોધન તો, પરંતુ પહેલો ચાન્સ અર્જુનજીને મળી ગયો. તો અર્જુનજીને જયારે ચાન્સ મળે છે તો એ કહે છે કે ભગવાન મને તો તમારો જ સહયોગ જોઈએ છે, તમારો સાથ મને તો જોઈએ છે. ભગવાન કહે છે કે ઠીક છે. પછી બીજો ચાન્સ આપવામાં આવે છે દુર્યોધનને કહે છે કે હવે તારી પાસે કોઈ ચોઈસ નથી, હવે તારું શું કેવું છે? તો દુર્યોધન કહે છે કે હા ઠીક છે, મોઢું બગાડીને કહે છે હવે હું શું કરું, અર્જુને તો તમને માગી લીધા, હવે મને તો નારાયણ સેના જ લેવી પડશે. આમ જોવા જઈએ તો મનમાં તો લડ્ડુ ફૂટી રહ્યો હતો, એ જ તો જોઈતો હતો એને તો હસવું આવી રહ્યું હતું કે અર્જુનને તો જો નિશસ્ત્ર કૃષ્ણને માગી લીધા, ચલો સારું જ થયું, મારું તો કામ થઈ ગયું, મને તો આ મળી ગઈ સેના, અને ત્યાંથી જતો રહે છે. પછી ભગવાન પૂછે છે અર્જુનને કે હું તો નિશસ્ત્ર છું, શું કામ તે મારો ચયન કર્યો? તો અર્જુનજી કહે છે કે ભગવાન મને તો તમારો સાથ જોઈએ છે, ભલે ને તમે નિશસ્ત્ર હો. તો આવી જયારે પરિસ્થિતિ ઊભી થાય છે ને આપણી સમક્ષ, ત્યારે આપણને ખબર પડે છે, આવી ચોઈસ જયારે હોય છે ત્યારે અર્જુન છે એ કૃષ્ણને પસંદ કરે છે કે નિશસ્ત્ર તો નિશસ્ત્ર પરંતુ ભગવાનનો સાથ જોઈએ છે. આવી કપરી પરિસ્થિતિમાં ખબર પડે છે કે સખા, પ્રિય સખા અહીંયા શું કામ અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે. આપણી પાસે પણ દર વખતે ચોઈસ હોય છે, આપણને એમ થશે કે ના ત્યારે તો ભગવાન હતા રે સાક્ષાત, અમારી પાસે ક્યાં છે? અહીંયા ભગવાનને તમે જોઈ શકતા નથી. તો આપણી પાસે પણ દર સમયે આવી ચોઈસ હોય છે, તો ભૌતિક વસ્તુઓનું ચયન કરો કા કૃષ્ણનું ચયન કરો. તો આપણે પણ અર્જુનજીની જેમ કૃષ્ણનું ચયન કરીએ તો ભગવાન આપણને આ જન્મ મૃત્યુના ચક્રમાં જે ફસાયેલા છે અહીંયાથી છૂટાઈ અને પોતાના ધામમાં પ્રવેશ અપાવી શકે છે. તો એટલા માટે ભગવાન આ જ્ઞાન અર્જુનજીને આપે છે. નમે વિદો સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમાદિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે. અચ્છા, તો આપણને એમ થશે કે દેવતા નથી જાણતા. શું કામ? કારણ કે ભોગોમાં ખૂબ લિપ્ત છે ને, ત્યાં તો ઘણી બધી સુખ સુવિધાઓ છે, તો ભોગો વડે તમારા વિશે જણાવી શકાતું નથી. તો ત્યાગ દ્વારા જાણી શકાય ભગવાન તમારા ઐશ્વર્ય વિશે, તમારા વિશે? તો ભગવાન ના પાડે છે. ભગવાન કહે છે કે અને ન તો મહર્ષિઓ જાણે છે. મહર્ષિઓ એ તો કેવું ત્યાગમય જીવન જીવતા હોય છે, તો ભગવાન કહે છે કે ના, બંને કન્ડિશનમાં મારા વિશે જાણી શકાતું નથી. ભોગો ભોગવવા વાળા જાણી શકે છે, ત્યાગ કરવા વાળા જે છે એ મારા વિશે જાણી શકે છે. કારણ કે હું જ તો સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. દેવો છે, મહર્ષિઓ છે, આવે છે ક્યાંથી? મૂળ જે સ્તોત્ર છે એ છે કોણ? તો કૃષ્ણ છે. કૃષ્ણથી આવે છે એટલે કૃષ્ણ વિશે જાણી શકતા નથી. આપણા ઘરમાં પણ આપણા જો દાદા હોય તો દાદા વિશે આપણે જાણતા હોય છે કે બાળપણમાં આપણા જે દાદા છે કેવા હતા, શું શું કર્યું હતું બાળપણમાં, આપણા દાદાએ મસ્તીખોર હતા, કેવા હતા, નિશાળે જતા હતા તો ભણવામાં હોશિયાર હતા કે નહીં, આ બધી જે વાતો છે દાદા વિશે આપણે જાણી શકીએ છીએ. તો તમારામાંથી કોઈ એમ થશે હા અમે તો જાણીએ છીએ, પરંતુ ક્યારે જાણી શકીએ છીએ? જ્યારે એ પોતે જણાવે, અથવા તો જે એમના પોતાના જયારે માતા પિતા છે એમના પહેલાના જે આવી ગયા છે એ એમના વિશે જાણે, કારણ કે બાળપણમાં એમને જોયું છે, તો જ આપણે એમના વિશે જાણી શકીએ છીએ કે નહીં. તો એ સૌથી પહેલા આવ્યા છે એટલે આપણા બધાથી પહેલા આપણા દાદા આવ્યા છે, તો આપણે એમના વિશે જાણી શકીએ નહીં. એ જયારે પોતે જણાવે
તો આપણે જાણી શકીએ છીએ. તો સેમ વે અહીંયા ભગવાન કે છે ભગવાન જ એમનો સ્તોત્ર છે, તો એટલા માટે એ ભગવાનને જાણી શકતા નથી. મનુષ્યમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મ અનાદિ તથા સર્વ ગ્રહ મંડળના સ્વામી તરીકે જાણે છે. તો ભગવાન કહે છે કે ભગવાનને જાણવું કેવી રીતે છે? તો ભગવાન છે અજન્મ, ભગવાનનો જન્મ થતો નથી. એના પહેલા પણ આપણે જોયું ને, ભગવાને 4થા અધ્યાયમાં કીધું હતું કે સંભવામી આત્મ માયયા. ભગવાન કેવા છે? તો ભગવાન પોતે ડિસાઈડ કરે છે કે મારે હવે અહીંયા જન્મ એટલે અવતાર લેવું છે. ભગવાન પ્રકટ થાય છે, ભગવાનનો જન્મ થતો નથી. ભગવાન ડિસાઈડ કરી શકે છે કે એમના માતા પિતા કોણ રહેશે. ભગવાન સ્વતંત્ર છે. આપણે બધા કેવા છીએ? તો આપણે બધા કન્ડિશન સોલ છે, આપણે બધા બદ્ધ જીવો છે. આપણે ડિસાઈડ કરી શકતા નથી, આપણને તો ફોર્સફુલી મોકલવામાં આવે છે. તો અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ દેવકીજી છે, જ્યારે એ જેલમાં હોય છે, ભગવાનનો જન્મ થાય એના પહેલાની આ ઘટના છે કે દેવકીજી છે ને જેલમાં હોય છે, ત્યારે બધા જ દેવી દેવતાઓ છે ને એ ત્યાં આવતા હતા, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી એન્ડ શિવજી ત્યાં આવતા હતા એમના દર્શન કરવા માટે. કારણ કે ભગવાન છે એ અવતાર લેવાના છે, એટલા માટે રોજ આવીને હરે કૃષ્ણ. તો બધા જ દેવી દેવતાઓ છે, શિવજી બ્રહ્માજી એ આવતા હતા ભગવાનના દર્શન કરવા માટે. ભગવાન આવવાના છે, ભગવાન આવવાના છે. અને શિવજીને પણ ભગવાન ખૂબ જ પ્રિય છે. શિવજી જયારે નાનકડા હોય છે, કાન્હાજી, ત્યારે આવે છે ને યશોદા મૈયા પાસે. સાધુ જે હોય છે ને એમનું રૂપ લઈને ત્યાં આવે છે, જે ભિક્ષુ હોય છે એમનું રૂપ લઈને, એમનો વેશ લઈને આવે છે યશોદા મૈયા પાસે જઈને. અને યશોદા મૈયા પૂછે છે કે શું આપું તમને, તમે દાનમાં શું આપો? રત્નો આપું, માણેક આપું, શું આપું? તો શિવજી તો ત્યાં આવે છે, તો શિવજી કહે છે કે મારે તો આ બધું કઈ નથી જોતું. કારણ કે શિવજી કેવા છે? ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. શિવજી કહે છે કે આવું બધું કઈ નથી જોતું, મને તો તારા કાળિયા ઠાકરના દર્શન કરાવ. તો ભગવાનના દર્શન કરવા માટે એ વારંવાર ત્યાં આવતા હતા. અને રાસલીલા પણ શિવજીને ખૂબ પ્રિય છે. તો એક વખત જાય છે, જયારે રાસલીલા વૃંદાવનમાં થતી હોય છે ને ત્યારે જાય, અને ગોપીઓ છે ને ત્યારે એમને એન્ટ્રી આપતી નથી. ગોપીઓ શું કહે છે? જસ્ટ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો શિવજી જાય છે કે રાસલીલામાં એમને સહભાગી થવું હતું. તો ગોપીઓ ના પાડી દે છે કે અહીંયા તો ગોપીઓના સિવાય કોઈને એન્ટ્રી નથી, અને આવું બધું વેશ લઈને તમે આ શું છે બધું ભભૂતિ ને આ બધું, આવું નહીં ચાલે અહીંયા. તો શિવજી કહે છે તો પછી? તો ગોપીઓ કહે છે કે અમે તમને ગોપીના વેશમાં જ અહીંયા આવવા દઈ શકીએ છીએ. તો કહે છે કે જાઓ આ યમુના નદીમાં સ્નાન કરી આવો. યમુના નદીમાં સ્નાન કરી આવે છે શિવજી છે, અને સુંદર મજાની ગોપીની જેમ એમને તૈયાર કરે છે, અને ત્યારે એમને રાસલીલામાં સહભાગી થવા મળે છે. તો શિવજી છે એ ખૂબ આતુર હોય છે, ખૂબ લાલાયિત હોય છે કે ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે વારંવાર આવતા હોય છે વૃંદાવનમાં. અને વૃંદાવનમાં પણ અત્યારે આપણે જોઈએ ને તો ઘણા બધા મંદિરો આપણને મહાદેવના જોવા મળે છે. ચારે બાજુએ મહાદેવના મંદિર છે. તો જો કૃષ્ણને બધા જ મળવા આવે છે, બધા જ દેવી દેવતાઓ છે. તો 7 ઋષિઓ અને 4 કુમારોના નામ આપો. કોઈને ખ્યાલ છે? સપ્ત ઋષિ જેને આપણે કહેતા હોય છે ને કે સપ્ત ઋષિ અથવા તો 4 કુમારો, બ્રહ્માજીના જે પુત્રો છે એ કયા કયા છે? ખ્યાલ છે કોઈને નામ? તમે જણાવી શકો છો. હરે કૃષ્ણ. નથી ખ્યાલ? ઓકે, કોઈને શેર કરવું છે?
નથી ખ્યાલ તો આપણે ઋષિના નામ ખ્યાલ છે પણ કુમારો હા બતાવો મત પછી ચલો. એટલે 7 જે કોઈ બી ઋષિ હોય ઈ ને જે અત્યાર સુધીના. કોઈ પણ ઋષિ નહીં, એ સપ્ત ઋષિ તરીકે 7 ઋષિઓ જે પ્રખ્યાત છે. હા એટલે આપણે જમદગ્નિ છે, વશિષ્ઠ ઋષિ, હા આમાં 7 ઋષિઓ આવે છે ને, હજી ક્યાં ક્યાં છે? વશિષ્ઠ, જમદગ્નિ, અત્રે, અત્રિ કાલિદાસ, ઋષિ, ઓકે હજી કોઈને ખ્યાલ છે? મારીચ ઋષિ. આપણે જોઈશું કયા કયા સપ્તઋષિ 4 કુમારના નામ ખ્યાલ છે કોઈને? બ્રહ્માજીના નાનકડા નાનકડા જે પુત્રો છે, આપણને એમ લાગે કે નાના જ છે હજુ, તો બ્રહ્માજી એમની સૃષ્ટિનો સર્જન માટે એમને કહે છે કે મારી યોજનામાં સહભાગીતાઓને ના પાડી દે છે, કારણ કે ભગવાનમાં એમની તો રુચિ હતી. ઓકે તો આપણે જોઈશું. જો તમારી સમક્ષ છે 7 ઋષિઓ, તમે એ લખી રાખી શકો છો. નોટ્સ તમે બનાવતા હો તો તમે લખીને રાખી શકો છો. અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. આ છે 7 ઋષિઓ. અને 4 કુમારો, સનક કુમાર છે, સનાતન કુમાર છે, સનંદન કુમાર છે અને સનત કુમાર છે. આ બધા 4 કુમારો છે. આગળ વધીશું, કારણ કે આગળના શ્લોકમાં ભગવાન છે ને એમના વિશે જણાવી રહ્યા છે, એટલે આપણે એમના નામો જોયા છે અત્યારે. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ. મનુઓ કોણ છે? તો માનવ જાતિના પૂર્વજો. એમનાથી જ બધી માનવ જાતિઓ છે એ પ્રકટ થાય છે, એમનાથી જ ઉદ્ભવે છે. મારા મનથી ઉત્પન્ન થયેલા છે. આ બધા ક્યાંથી આવ્યા છે? તો કૃષ્ણ કહે છે કે મારા મનથી આ બધા આવ્યા છે. અને આપણા બધાના પૂર્વજો છે ને, આપણે બધા મનુઓથી આવ્યા છીએ. તો આવી રીતે આપણા જે પૂર્વજો છે એ ક્યાંથી આવે છે? કૃષ્ણથી. તો અલ્ટિમેટ સોર્સ છે કોણ છે? કૃષ્ણ છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. 84 લાખ યોનિઓ, અલગ અલગ લોક છે, 14 લોક છે ને, તો આ 14 લોકમાં 84 લાખના જીવોને બ્રહ્માજી છે એ પ્રસ્થાપિત કરી દે છે, ત્યારે સૃષ્ટિનો સર્જન થતો હોય ત્યારે. તો એ બધા ક્યાંથી આવે છે? તો ભગવાન કહે છે કે મારાથી આવે છે, જેટલા પણ જીવો છે, કારણ કે એમનો જે સોર્સ છે એ ભગવાનના મનથી ઉત્પન્ન થાય છે. આ સપ્તઋષિઓ અને આ 4 કુમારો. તો આપણે અહીંયા ભણતા હોય છે ને, ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ, આપણે આવું બધું જે શીખવાડવામાં આવે છે, ક્યાંથી આવ્યા છે આપણે? તો કહે છે કે વાંદરાથી. વાંદરાથી ઉત્ક્રાંતિ થઈ ધીરે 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 ધીરે, અને પછી મનુષ્ય બન્યા છે. આપણે કહેવાનું કે ના, અમે આ વાંદરાથી આવ્યા નથી. આવું છે તો કેમ અત્યારે કોઈ પણ વાંદરાને અમે જોઈ શકતા નથી કે ઇવોલ્યુશનની પ્રોસિજર માંથી પસાર થઈ રહ્યા છે, અને એક એક અવયવ જે છે એમનો ચેન્જ થતો. મોઢું છે એનું, તો ચલો હવે માનવ જેવો થઈ ગયો છે, તો માનવના સમાજમાં એને આપણે ભેળી લઈએ. એવું થાય છે ક્યારે? પણ નથી થતું ને. આપણે કહેવાનું કે ના, અમે અમારા જે પૂર્વજો છે એ વાંદરા નથી. અમારા પૂર્વજો કોણ છે? સપ્તઋષિઓ છે, 4 કુમારો છે. મનુ જે છે એ અમારા પૂર્વજ છે, અને અલ્ટિમેટલી કોણ છે? તો અમે બધા કૃષ્ણની સંતાનો છીએ. તો જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકે, તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર છે? નામનો મહિમા આપણે જોઈ ગયા છે કે નામનો કેટલો મહિમા છે. નામ જપથી શુદ્ધિકરણ જે છે આપણું થતું હોય છે. હવે તમે જણાવો, તો પછી કૃષ્ણનો મહિમા અલગથી જાણવાની કઈ જરૂર છે? શું કામ જોવું જોઈએ? આપણે સ્ટાર્ટિંગમાં જ એના વિશે ચર્ચા કરી ગયા છે કે કૃષ્ણની જે ઐશ્વર્ય છે એ શું કામ જાણવું જોઈએ. આપણા જેવા જે નવા નવા ભક્તો છે, ન શીખ્યા ભક્તો છે, તો આપણે ભગવાન સાથે હજી આપણો જે સંબંધ છે એ ગાઢ થાય. ભગવાન સાથે, ભગવાન સાથે હજી આપણે પ્રેમમય સેવામાં પોતાને આપણે વ્યતીત કરી શકીએ છીએ. એટલા માટે આપણા માટે જે છે એ જરૂરી છે. અનન્ય ભક્તિમાં જે ઓલરેડી છે એમના માટે તો કોઈ આવશ્યકતા રહેતી નથી. જસ્ટ અ મોમેન્ટ. કોઈને કીર્તન કરવું હોય તો 2 મિનિટ સુધી કીર્તન લેજો. હું હમણાં જ જોઈન થાઉં છું.
હરે કૃષ્ણ. તો જે અનન્ય ભક્ત છે એમની માટે કોઈ જરૂર નથી, આપણા જેવા છે તો એમને જરૂર છે. કૃષ્ણને કૃષ્ણ પ્રત્યે હજી આપણી શ્રદ્ધા છે એ વધે, હજી આપણો પ્રેમ છે એ વધે. એમ આઈ ઓડિબલ? હરે કૃષ્ણ. હા સંભળાય છે. હા માતાજી. હા, થોડોક મારી પાસે બેકગ્રાઉન્ડ નોઇઝ છે જેની માટે હું ક્ષમા ચાહું છું. ઇટ ઇઝ અનઅવોઇડેબલ. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દૃઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. તો જે ભગવાનનો ઐશ્વર્ય જાણી જઈએ, ભગવાન પ્રત્યે જે આ વિશ્વાસ છે એમાં હજી દૃઢતા વધે છે. પછી ભગવાન કહે છે કે આ દૃઢતા જયારે આવે છે, ભગવાન પ્રત્યે જે શ્રદ્ધા છે એ હજી વધે છે તો શું થાય છે? ભગવાન પ્રત્યે આપણે પોતાનું જે ભગવદ ગીતાનો સાર છે, કાલના અધ્યાયમાં જોઈ ગયા છે કે જે મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે કયું હતું? અનન્ય ભક્તિ, પરમ ગુહ્ય જ્ઞાન. તો એને બધા સમજી શકતા નથી. ભગવાન પ્રત્યે જો પ્રેમ, આ અર્જુનજી પાસે પાત્રતા છે એટલે સમજી શકે છે. આપણી પાસે પણ જો પાત્રતા હોય, ભગવાન આપણે ભક્તો અસીમ સખા છે થઈ શકે, અનસૂય એવી થઈ શકે, ભગવાન પ્રત્યે ઈર્ષા ન કરીએ તો આપણે આ જ્ઞાન સુધી પહોંચી શકીએ. આ સિક્રેટ જ્ઞાન જે છે, ગુહ્યતમ જ્ઞાન છે એ આપણે જાણી શકીએ. અને ભક્તિમય સેવા જે અનન્ય ભક્તિ છે, અનન્ય ભક્તિ એટલે શું? હરે કૃષ્ણ કૃષ્ણ. સિવાય અનન્ય બીજું કોઈ અન્ય નહીં. ન અન્ય, કેવલ અને કેવલ કૃષ્ણની ભક્તિ કરીએ તો એ અનન્ય ભક્તિ છે. અનન્ય ભક્તિમાં પરોવાઈ જઈએ તો આના સિવાય આપણે જોયું ને બીજો કોઈ માર્ગ જ નથી કૃષ્ણ સુધી પહોંચવાનો. તો હવે આ જે ઘટના છે એ કઈ છે એ જણાવો. જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકા ધામ પરત ફરી રહ્યા હતા એની છે. મથુરા નગરીમાં આવે છે તે ઘટના છે કૃષ્ણ ભગવાન. હા, ભગવાનની એન્ટ્રી થઈ રહી છે. ક્યાં એન્ટ્રી થઈ રહી છે? મથુરા નગરી. ભગવાન આવી રહ્યા છે અને જો બધા લોકો છે કેટલા ખુશ થાય છે ને કૃષ્ણ બલરામને જોવા માટે. બધા જ આવે છે કે મારા તારણહાર આવી ગયા, મારા તારણહાર આવી ગયા. ને બધા જ એમને મળવા આવતા હોય છે. અને ઘણા બધા લોકો જો ઝૂમ કરીને જોશો ને તો ખ્યાલ આવશે કે નગરી હતી ને મથુરા જે છે તો મોટા મોટા ત્યાં મકાનો આપણને જોવા મળે છે અને ઉપર બાલ્કની માંથી ઉભા ઉભા બધા કૃષ્ણને દૂર દૂરથી જોઈ રહ્યા છે. તો ભગવાનનો ઐશ્વર્ય આપણે જોઈ રહ્યા છીએ. ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? તો જે દૂરથી જોઈ રહ્યા છે ને નગરવાસીઓ કૃષ્ણ બલરામને, તો એવું નથી કે ખૂબ દૂરથી જોઈ રહ્યા છે કૃષ્ણ બલરામને તો નાનકડા એવા બલરામ દેખાઈ રહ્યા છે, એવું નથી. ભગવાન જેવી રીતે જે વ્યક્તિ નજીક છે ભગવાનના અને ભગવાનના જેવા દર્શન થઈ રહ્યા છે તો જે દૂર છે એમને પણ એવા જ સુંદર મજાના ભગવાનના દર્શન થઈ રહ્યા છે. એવું નહીં કે દૂર છે તો આમ બાયનોક્યુલર લઈ અને પછી એમને સેટ કરી લેન્સ ને પછી જોવા પડે, નાનકડા ભગવાનને ઝૂમ કરીને જોવા પડે, એવું નથી. ભગવાનના દર્શન, કારણ કે ભગવાન છે તો ભગવાનના દર્શન, ભગવાનનું ઐશ્વર્ય એવું છે કે જ્યાંથી પણ આપણે દર્શન કરીએ ત્યાંથી ભગવાનના એમને પૂર્ણ દર્શન થાય છે. તો હવે શરૂઆત જઈ રહી છે ચતુશ્લોકની ગીતા, જે ભગવદ ગીતાનો સાર, એસેન્સ ઓફ ધ એસેન્સ ભગવદ ગીતા છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોકો છે. 10.8 શરૂઆત કરીશું. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વ પ્રવૃત્તિ ઇતિ મત્વા ભજન્તે મામ બુધા પૂર્વ સમર્પિતા. કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. જે કંઈ પણ ભૌતિક જગતમાં છે અથવા તો જે દિવ્ય એટલે કે આધ્યાત્મિક જગતમાં છે એ બધાનું કારણ કોણ છે? તો કૃષ્ણ કહે છે કે હું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે કંઈ પણ અસ્તિત્વમાં છે ને એ બધું આવે છે ક્યાંથી? મૂળ કોણ છે? તો કૃષ્ણ છે. તો જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય. બુદ્ધિમાન, બુધા ભાવ સંબંધિત ભગવાન એમના માટે શબ્દ યુઝ કરી રહ્યા છે કે બુધા. જે બુદ્ધિમાન છે એ જ જાણે છે કે સ્તોત્ર, મૂળ સ્તોત્ર છે એ કોણ છે? કૃષ્ણ છે. કૃષ્ણથી બધું આવે છે. તો પછી થાય છે શું? તો પછી એ વ્યક્તિ છે ભગવાન સાથે પોતાને પરોવી દે છે પ્રેમમય ભક્તિમય સેવામાં ભગવાન, અને સર્વતા અંતકરણ પૂર્વક મને ભજે છે. પછી એ જે વ્યક્તિ છે એ બુદ્ધિમાન વ્યક્તિ છે તે ભગવાનને આવી રીતે જાણે છે કે ભગવાન જ બધાના સ્તોત્ર છે, ભગવાન જ મૂળ છે. આવી રીતે જાણી અને પછી ભગવાનની ભક્તિમય સેવા કરે છે તો ભગવાનને ભજે છે. ભગવાન કહે છે કે આવા વ્યક્તિ બુદ્ધિમાન છે. આ 10.8 માં આપણને જણાવી રહ્યા છે કે બધું જ જે કંઈ પણ છે અહીંયા કયા વિષ્ણુના આપણને દર્શન થઈ રહ્યા છે?
મહાવિષ્ણુને. મહાવિષ્ણુ બધું કાળોદકશાહી વિષ્ણુ, જેમના રોમક ઉપરથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. વારંવાર આપણે આ પૂછતા હોઈએ છીએ, શું કામ? કારણ કે 3 વિષ્ણુને જાણવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. 3 વિષ્ણુને જાણી લઈએ તો વર્ણન આવે છે ભાગવતમાં. પછી પુનર્જન્મ જે છે આપણું થતું નથી. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ વિષ્ણુ વિશે જાણવા. ભગવાનનો જે એક અંશ છે ને, એક અંશ ભગવાનનો, કૃષ્ણનો એક અંશ, ગોલોક ચાર્ટમાં આપણે ડિટેલમાં આના વિશે ચર્ચા કરી ગયા છે, જેનાથી અસંખ્ય બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, એ છે મહાવિષ્ણુ. તો પછી જણાવે છે, હમણાં જણાવ્યું ને કે આ જે શુદ્ધ ભક્ત છે ભગવાનનો, જે બુદ્ધિમાન છે, ભગવાનને જાણે છે કે બધું કૃષ્ણ ત્યાં આવે છે, તો પછી એ પોતાને ભક્તિની સેવા કરવી દે છે. તો આપણને પ્રશ્ન થાય ને, કેવી રીતે ભગવાન, કેવી રીતે તમારી ભક્તિની સેવા કરતા હોય છે? તો આના જવાબમાં ભગવાન આપણને નેક્સ્ટ શ્લોક આપી રહ્યા છે 10.9. શું કહે છે? ચિત્તા, કે આ જે ભક્તો છે ને આવા, એમનું ચિત્ત જે છે એ મારામાં લાગેલું છે. એમનું ચિત્ત જે છે, એમનું મન છે એ મારામાં લાગેલું છે. પછી કહે છે કે મદગત પ્રાણ, એટલે કે એમની જે કઈ પણ એક્ટિવિટીઝ છે એ પણ મારામાં લાગેલી છે. તો આપણને થાય ને કે અચ્છા, ચિત્ત પણ એમનું તમારામાં લાગી ગયું, એમની બધી જે કઈ પણ એક્ટિવિટીઝ છે એ પણ તમારામાં લાગી ગઈ. કેવી રીતે ભગવાન? તો પછી કરે છે શું? કેવી રીતે તમારામાં લાગી જાય છે એમનું ચિત્ત છે, એમની એક્ટિવિટી છે? ભગવાન કહે છે કે બોધયંત પરસ્પરમ. શું કરતા હોય છે આવા ભક્તો? એકબીજા બોધયંત, એકબીજાને જ્ઞાન આપતા હોય છે, એકબીજા સાથે ચર્ચા કરે. કઈ ચર્ચા કરે છે ભગવાન? શેર માર્કેટનો આજે શું હાલ છે, એ સોનાનો ભાવ વધ્યું ઘટ્યું, આવી બધી ચર્ચા? તો ભગવાન કહે છે કે ના. અથવા તો કોરોનાની નેક્સ્ટ લહેર છે એ આવવાની છે, રશિયા યુક્રેનનું યુદ્ધ, એમાં શું આવી ચર્ચા? ભગવાન કહે છે કે ના. એ કોના વિશે કહે છે? તો કહે છે કે કથયંત મામ, મારા વિશે એ એકબીજા સાથે પરસ્પર ચર્ચા કરતા હોય, એકબીજા સાથે એ ચર્ચા કરે છે તમારા વિશે. કેટલી વાર કરે છે? અડધો કલાક, 1 કલાક, 1 કલાક કરતા છે ને? ભગવાન કહે છે કે ના, નિત્યમ. આગળ જણાવી રહ્યા છે ને કેટલી વાર કરે છે? તો કહે છે કે નિત્યમ, નિત્ય એ જ કરવાનું, તમારા જ વિશે ચર્ચા કરવાની. જયારે પણ એકબીજા સાથે મળે છે તમારા આવા શુદ્ધ ભક્તો છે એ, તો શું કરે છે ભગવાન? એમની લાઈફ કેવી કહેવાય ભગવાન? આજુબાજુ જોવો તો ખરા, આજુબાજુ અમે તો જોઈ રહ્યા છે, લોકો કેટલો એન્જોય કરતા હોય છે. કોઈ સમુદ્રમાં જઈ રહ્યું છે, કોઈ સ્વિમિંગ પુલમાં જઈ રહ્યું છે, કોઈ રિસોર્ટમાં જઈ રહ્યું છે, કોઈ ફરવા હરવા જઈ રહ્યું છે, કેટલી બધી એક્ટિવિટીઝ કરી રહ્યા છે, બધા મૂવી જઈ રહ્યા છે. અને તમારા ભક્તો આ જ કરે છે, બસ તમારે જ કથા ગુણ રૂપ લીલા આનું જ વર્ણન. એ પણ કેટલો સમય તો નિત્ય બોર થઈ જતા હશે ને તમારા ભક્તો છે? ભગવાન કહે છે કે ના. તુષ્યંતી ચ રમંતી ચ, એમની સાથે શું થાય છે? તો ભગવાન કહે છે કે એમને પરમ સંતોષ અને પરમ આનંદની અનુભૂતિ થાય છે. તો બધાને આ જે રિઝલ્ટ છે ને એ બધાને જોઈતો હોય છે. કયું? તુષ્યંતી ચ રમંતી ચ, બસ આ મારી સાથે થઈ જાય, મને પણ પરમ સંતોષ અને પરમ આનંદની અનુભૂતિ થઈ જાય, મને પણ એ મળી જાય. પરંતુ આનો જે કોઝ છે એ કોઈને કરવું નથી. તો કરીશું ત્યારે જ રિઝલ્ટ આપણને મળશે ને. આ ક્યારે મળશે રિઝલ્ટ? જયારે આપણે ભગવાનમાં ચિત્ત લગાવીશું, આપણે એક્ટિવિટી છે એ લગાવીશું, ત્યારે જ એનું રિઝલ્ટ આપણે તો રિઝલ્ટ જોઈએ છે, કરવા આપણે તૈયાર નથી. ખૂબ જ સુંદર શ્લોક છે. મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંત પરસ્પર ભગવાનના જે ભક્તો છે નિત્ય ભગવાનના જ વિશે ગુણગાન કરે, ભગવાનનું જ વર્ણન કરતા હોય છે એકબીજા સાથે, અને એમને અનુભૂતિ થાય છે પરમ સંતોષ અને પરમ આનંદની. ઘણા બધા પાર્ટિસિપન્ટ છે લેવલ 1 માં રિપીટેડલી કરતા હોય છે કે નહીં? શું કામ? કારણ કે આનંદ આવે છે. પછી આગળ નો શ્લોક આવે છે, આપણને એમ થાય કે અચ્છા તમારા ભક્તો તમારા જ વિશે વાતો કરે છે, તમારી જ ચર્ચા કરે છે, ગુણ લીલાનું વર્ણન કરે છે. તો ભગવાન તમે પછી એમની સાથે રેસિપ્રોકેટ કેવી રીતે કરો છો? તમે આદાન પ્રદાન કરો છો કઈ? ભગવાન કહે છે કે હા. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામોપયાન્તિ તે, કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક, પ્રીતિપૂર્વક અહીંયા લખેલું છે, પ્રેમપૂર્વક મારી સેવા કરવામાં સતત સમર્પિત રહે છે. કોણ સમર્પિત રહે છે? ભગવાનના શુદ્ધ ભક્તો છે. સતત એમનું જેમનું ચિત્ત એક્ટિવિટીઝ બધી ભગવાનમાં લાગેલી છે. આવા ભક્તો કરે છે શું? તો ભગવાનની જે સેવા છે એ ખૂબ જ પ્રેમપૂર્વક કરતા હોય છે, ભગવાન માટે સમર્પિત હોય છે એમનું જે જીવન છે.
ભગવાન કહે છે કે હા એમની સાથે હું રેસિપ્રોકેટ કરું છું, આદર પ્રદાન કરું છું. કેવી રીતે? તો કહે છે કે દદામી બુદ્ધિ યોગમ, એ લોકોને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને કેવું જ્ઞાન આપું છું ભગવાન કે જેનાથી પૈસા કેવી રીતે વધારે કમાવી શકે, આવું કોઈ જ્ઞાન આપું છું? શેર માર્કેટ થી રિલેટેડ આપો છો, કોઈ બિઝનેસ રિલેટેડ? એને એવું જ્ઞાન આપો છો કે જેથી જેના થકી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો કઈ ઘટના છે અહીંયા? ધ્રુવ મહારાજની છે, એમને ધ્રુવ મહારાજ. ભગવાન પ્રસન્ન થાય છે ધ્રુવ ત્યાં. મહારાજ. 6 મહિના સુધી તપસ્યા કરે છે, તો 6 મહિનામાં જ ભગવાન પ્રસન્ન થઈ જાય છે. 6 મહિનામાં જ એમને ભગવાનના દર્શન થઈ જાય. જો આમ જોવા જઈએ ને તો ભગવાનના દર્શન અત્યંત દુર્લભ છે. અનેક વર્ષો સુધી શાસ્ત્રમાં જ વર્ણન આપણને મળે છે ને. કરદમ ઋષિ છે 10,000 વર્ષો સુધી તપસ્યા કરે છે ભગવાનને. તો અહીંયા માત્ર 6 મહિનામાં ભગવાન એમને મળી જાય છે. એક વસ્તુનો ત્યાગ કરે છે દર મહિને. છેલ્લે જયારે શ્વાસ પણ લેવાનું બંધ કરી દે છે ત્યારે આ બધા બીજા લોકોના જે દેવી દેવતાઓ છે ને એ આપણને દેખાઈ રહ્યા છે પિક્ચરમાં. બધાનો શ્વાસ છે એ રૂંધાવા લાગે છે. બધા બ્રહ્માજી પાસે જાય છે, વિનંતી કરે છે. હરે કૃષ્ણ. કોઈનો માઇક ચાલુ છે? રંજનજી, kindly mute yourself. તો બ્રહ્માજી કહે છે કે ભગવાનના આવવાનો સમય આવી ગયો છે, તો ચિંતા કરવાની આવશ્યકતા નથી. ને ભગવાન છે એ દર્શન આપે છે સાક્ષાત ધ્રુવ મહારાજને. અને ધ્રુવ મહારાજને જયારે દર્શન આપે છે તો ધ્રુવ મહારાજને એમ થાય છે કે અરે તો શું કરી રહ્યો હતો, મને તો સોનો જેવું મને તો મારી સમક્ષ ભગવાન ઉભા છે અને હું તો કંકણ માટે પ્રયત્ન કરી રહ્યો હતો, એવું થઈ ગયું. એટલે કે ભગવાનના દર્શન થયા પછી એમને પછતાવો જ થાય છે કે મેં તો બ્રહ્માજી કરતા પણ મોટા લોકની મેં આશા એના માટે મેં તો આટલી કઠોર તપસ્યા કરી અને મને તો ભગવાન જ મળી ગયા. હવે મારે કાંઈ જોઈતું નથી. તો ભગવાન ખૂબ દયાળુ છે. આપણે જોયું ને, ભગવાન એમને બધું આપે છે. અહીંયા રાજ્ય પણ આપે છે 36,000 વર્ષનું, અને પછી એમને લોક પણ આપે છે, ધ્રુવ લોક, અને જેમાં એ પોતે ક્ષીરોદક્ષાયી વિષ્ણુના રૂપમાં એમની સાથે રહે છે. તો જયારે ભગવાનના દર્શન થાય છે ને તો ધ્રુવ મહારાજને ભગવાનની સ્તુતિ કરવાની ખૂબ ઈચ્છા થાય છે, પરંતુ કરી શકતા નથી. તો એમની વાચા છે એ ફૂટતી જ નથી. અને પછી જયારે ભગવાન છે પોતાનું શંખ અડાડે છે એમના માથે, તો પછી સુંદર સ્તુતિઓ શ્રીમદ ભાગવતમમાં આવે છે. ધ્રુવ મહારાજ ભગવાન કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે દદામી બુદ્ધિ યોગમ. કોણ આપે છે બુદ્ધિ યોગ? આપણને એમ થાય કે હું જ વાંચી લઉં ને, ભગવદ ગીતા તો છે મારી પાસે, પણ કઈ વાંચવાની છે? યથારૂપ વાંચી લઈશ. કેટલી વખત વાંચું? 5 વખત, 10 વખત? તો બધું જ્ઞાન મને આવી જશે? નહીં. જ્ઞાન ક્યારે આવશે? પ્રીતિપૂર્વક જયારે આપણે ભગવાનને ભજીશું, ભગવાનનો જે પાત્રતા છે શરણાગતિ, ભગવત શરણાગતિ જ્યાં સુધી આપણે સ્વીકારીશું નહીં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને માનીશું નહીં, ભક્તિમાં સેવા નહીં કરીએ, ત્યાં સુધી આપણને ભગવદ ગીતા છે એ સમજવામાં આવવાની નથી. આ જે જ્ઞાન છે ને આપની મેળે, પોતાની મેળે આપણે એને સમજી શકતા નથી. કોઈ સામાન્ય જ્ઞાન, કોઈ ભૌતિક જ્ઞાન નથી. આ વાંચી લીધું, 5 વખત 10 વખત રટ્ટા મારી લીધું, આવી ગયું આપણને, એવું છે? એ જ્ઞાન હૃદયમાં પ્રકટ થાય છે. ક્યારે પ્રકટ થાય? જ્યારે કૃષ્ણની કૃપા, ત્યારે આ ભગવદ ગીતાનું જે જ્ઞાન છે, આ દિવ્ય જ્ઞાન છે એ હૃદયમાં પ્રકટ થાય છે. દદામી બુદ્ધિ યોગમ ત્યારે જ થાય છે. પછી હજી આગળ જણાવી રહ્યા છે, તેષામેવાનુકંપાર્થમ અહમજ્ઞાનજં નાશયામ્યાત્મભાવસ્તો જ્ઞાનદીપેન ભાસતા. ભક્તો પર વિશેષ કૃપા કરવા માટે, આવા જે ભક્તો છે, મારા શુદ્ધ ભક્તો છે ને અર્જુન, એમની ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું, હૃદયમાં કયા રૂપે ભગવાન છે એ વિરાજમાન છે બધાના, કયા વિષ્ણુના રૂપમાં બધાના હૃદયમાં વિરાજે છે? ભગવાન. હરે કૃષ્ણ. ગોલોકમાં બધા જીવોના હૃદયમાં પરમાત્મા જે છે એ વિરાજમાન છે. કયા રૂપમાં? કયા વિષ્ણુ છે એ જે પરમાત્મા સ્વરૂપે જે બધા જીવોના હૃદયમાં? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુના રૂપમાં બધાના હૃદયમાં નિવાસ કરે છે. તો ત્યાં રહીને કરે છે શું? શુદ્ધ ભક્તને ભગવાન કહે છે કે જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે જે દીપક છે જ્ઞાનનું, એ ભગવાન આપે છે. જેનાથી શું થાય છે? તો અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરીશું. આપણે એમ થાય છે કે આપણે થઈ શકે, ક્યાં છે અંધકાર? ક્યાં છે? બધું પ્રકાશ છે, દિવસનો સમય છે, બધું પ્રકાશ છે, અમે કોઈ અંધકારમાં નથી. પણ આપણે બધા કયા અંધકારમાં છીએ? અજ્ઞાનતાના અંધકારમાં આપણે બધા છીએ. આ અજ્ઞાનતાનું જે આવરણ છે
જેની કારણે આપણે કૃષ્ણને જાણી શકતા નથી, કૃષ્ણ સાથે પ્રેમમય સેવામાં આપણે પોતાને પરમ શકતા નથી. એ ક્યારે દૂર થાય? તો જો એટ અ ટાઈમ સૂર્ય અને અંધકાર એક એટ અ ટાઈમ એટ અ પ્લેસ રહી શકે છે? નથી રહી શકતા. સેમ વે કૃષ્ણ અને અજ્ઞાન એ એટ અ ટાઈમ એટ અ પ્લેસ રહી શકતા નથી. જેમ કૃષ્ણ હૃદયમાં પ્રગટે છે, કૃષ્ણ વિશે જયારે શુદ્ધ ભક્તિ કરીએ આપણે, ત્યારે કૃષ્ણ છે એ આપણા હૃદયનો જે અંધકાર છે એ હટાવી દે છે તરત જ. અર્જુને કહ્યું, પછી જો અર્જુન જે છે એ હવે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે, ભગવાન વિશે શું કહી રહ્યા છે? અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. અર્જુને કહ્યું કે આપ પણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર અને પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. અર્જુનજી જો અહીંયા 10મા અધ્યાય જયારે 12મો અને 13મો શ્લોક જોઈએ ત્યારે આપણને ખબર પડી છે કે અર્જુનજી તો જાણતા જ હતા પૂર્ણ પુરુષોત્તમ અહીંયા કહે છે ને તમે જ પરમધામ છો, પરમ પવિત્ર છો. અર્જુનજી કહી રહ્યા છે અહીંયા, એ તો જાણતા જ હતા, પરંતુ ભગવાને એમને યોગમાં એમાં મૂક્યો છે, તેના કારણે પહેલા અધ્યાયમાં આપણે જોયું હતું કે વિષાદ કરી રહ્યા હતા, કારણ કે ભગવાનને આ ભગવદ ગીતા બોલવી હતી, એટલા માટે યોગમાં મૂકે છે પોતાના ભક્તોને. પછી કોણ કરે છે આવી બધી ભગવાનની જે સ્તુતિ છે એ કોણ કરી રહ્યા છે? અર્જુનજી કરી રહ્યા છે. અર્જુનજી કોણ છે? મિત્ર છે ને કૃષ્ણના, ચાલે છે મિત્રતામાં થોડી બહુ આમ ચાપલુસી કરીને ચાલે છે. તો અર્જુનજી હજી આગળ જે છે રેફરન્સીસ આપે છે કે આવું હું નથી કહેતું, હજી કોણ કોણ કહે છે, તો એ બધાના નામ અહીંયા આપી રહ્યા છે. આહુસ્વા દશય સર્વે દેવસુરારતસ્તતા અસીતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ પ્રવિશિ મે. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. જે અર્જુને હમણાં કીધું ને, કેવલ અર્જુનજી નથી કહી રહ્યા, તો બધાના નામો અહીંયા આપી રહ્યા છે કે જે મહાન ઋષિઓ છે. નારદજી જે ભગવાનના શક્તિવેશ અવતાર છે, નારદજી પોતે, અસિત, દેવલ જેવા ઋષિઓ છે, વ્યાસદેવજી જેવા ઋષિઓ છે, એ બધા જ ઋષિઓ સમર્થન કરે છે આ વાતનું. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો, અને હવે આપે પણ મને જે જ્ઞાન આપ્યું છે તો તમે પણ મને એ જ જ્ઞાન આપ્યું છે ભગવાન. પછી કહે છે કે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. આમાં જો આપણે જોઈ રહ્યા હતા કે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે, પરંતુ સામે અર્જુનજી છે એ પણ શ્રેષ્ઠ શિષ્ય છે. જે કઈ ગુરુ બતાવી રહ્યા છે એનો સ્વીકાર કરે છે ને અહીંયા. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો. દેવો તો દેવો છે એ દૈવી ગુણો ધરાવે છે, એ દેવો, અને જે આસુરી ગુણો ધરાવે છે એ બધા દાનવો. તો પુણ્ય કર્મ કરી તો તમારા વિશે જાણી શકાય? ખૂબ પુણ્ય કર્મ કર્યા છે તમારા વિશે જાણી શકાતું નથી. તો પાપ કર્મ કર્યા છે એ તો ક્યાંથી જાણી શકીએ? દાનવો તો ક્યાંથી જાણી શકશે તમને? તો દાનવો, દેવો આપના આ સ્વરૂપને જાણવા માટે અસમર્થ છે. બંને અસમર્થ છે, બંને તમારા વિશે જાણી શકતા નથી. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવો સ્વામી, હે દેવોના દેવ. દેવોના દેવ આપણે પછી મહાદેવ છે. હા, મહાદેવના પણ જે મહાદેવના પણ દેવ છે, એટલે કે મહાદેવ જેનાથી આવી છે, જે સ્તોત્ર છે એ કોણ છે? એ છે કૃષ્ણ. મહાદેવ જે આવે છે ને આધ્યાત્મિક જગતના, અહીંયા તો આપણે જોયા કે ગુણાવતાર છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય ગુણાવતાર છે. જે શિવજી છે એ કયું કાર્ય છે એ સ્વીકારે છે ભગવાનની સૃષ્ટિમાં? તો પ્રલયનું જે કાર્ય છે એ સ્વીકારે છે. તમો ગુણના અધિષ્ઠાતા દેવતા છે શિવ. એનો અર્થ એ નથી કે તમો ગુણના સ્વતઃ તમો ગુણમાં આવી ગયા છે, એ તો ગુણાતીત છે. ગુણાતીત આપણે જોયું ને, જે ગુણોથી પર હોય છે, ત્રણેય ગુણોને જે પાર કરે છે, તો શિવજી તો ગુણાતીત છે. એ તમો ગુણના આદિમાં આવતા નથી. પરંતુ સૌથી અઘરું જે કામ છે ને, કે તમોગુણી લોકો છે એમનો ઉદ્ધાર કેવી રીતે થશે? એ તો માનતા જ નથી કે વહેલી સવારે ઉઠવાનું, બ્રહ્મુહૂર્તમાં ઉઠવાનું, સ્નાન કરવાનું, મંત્ર જાપ કરવાનું, ભગવાનને ભોગ ધરાવવાનું, આવું કઈ એમનાથી થતું નથી. કઈ ભક્તિમય સેવા કરી શકતા નથી. પછી શિવજી છે, આશુતોષ છે, એ તરત જ એક લોટો જલ છે એ પણ અર્પણ કરીએ તો એ પ્રસન્ન થઈ જાય છે. તો આવા જે લોકો છે એમનો ઉદ્ધાર કરવાનું જે કાર્ય છે એ શિવજીને સોંપવામાં આવ્યું છે. અને જે ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું, જે સદાશિવ છે આધ્યાત્મિક જગતના, તો એ ક્યાંથી આવે છે? એ પછી વિષ્ણુ તત્વથી જ આવે છે. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. તમારા વિશે બીજું કોઈ પણ જાણી શકતો નથી. કોઈ પણ જાણવા તમને અસમર્થ છે.
કોણ જાણે છે પછી તમારા વિશે? તો તમે પોતે જ જાણો છો. એ પણ કેવી રીતે? તો પોતાની અંતરંગ જે શક્તિ છે, યોગ માયા જે શક્તિ છે, તમારી અંતરંગ શક્તિ ભગવાનની શક્તિઓ હોય છે ને. આંતરણ છે તટસ્થ શક્તિ જે આપણે જીવો છીએ, અંતરંગ અને બહિરંગ. બહિરંગ એટલે કે પ્રકૃતિ જે છે, અને અંતરંગ શક્તિ એટલે કે પોતા એમની જે યોગ માયા શક્તિ છે. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? ભગવાન કહી રહ્યા છે ને વારંવાર કે ભગવાનના ભક્તો છે એ કેવા હોય છે? નિત્યમ ભગવાન વિશે જ એ ચિંતન કરતા હોય છે. સતતમ કીર્તયંતોમાં કાલના અધ્યાયમાં કીધું હતું ને 9.14 માં ભગવાને. તો અનન્ય ભક્તો જે છે એ સતત ભગવાનના જ ચિંતનમાં, ભગવાનના સ્મરણમાં હોય છે. તો ભગવાનને પૂછી રહ્યા છે અર્જુનજી કે હું કેવી રીતે તમારું સતત ચિંતન કરી શકું, આપને કેવી રીતે જાણી શકું? એ પણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? તો કઈ કઈ રૂપમાં તમને જોઉં, કઈ કઈ વસ્તુમાં તમને જોઉં તો હું તમને યાદ કરી શકું. એટલા માટે અર્જુનજી છે એ પૂછી રહ્યા છે. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હવે ફરીથી કરવા માટે, કારણ કે અત્યાર સુધી ભગવાને જણાવ્યું છે ને 7મા અધ્યાયમાં પણ કીધું હતું કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. વારંવાર ભગવાને જણાવ્યું છે, પરંતુ અહીંયા કહી રહ્યા છે, અર્જુનજી રિક્વેસ્ટ કરી રહ્યા છે ભગવાનને કે ફરીથી તમે પોતાનો જે યોગ ઐશ્વર્ય છે એના વિશે મને જણાવો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. અર્જુનજી છે કહી રહ્યા છે કે ભગવાનના વિશે જેટલું પણ સાંભળે છે ને હજી સાંભળવાની ઈચ્છા થાય છે. અને જયારે આપણે બધા છીએ તો આપણે એમ થાય, પહેલા તો કહી રહ્યા હતા કે 1 કલાકમાં ક્લાસ પૂરો થઈ જશે. 1 કલાકમાં તો ક્યારે આ ક્લાસ તો પૂરો થતું જ નથી. ક્યારે પૂરો થાય? હવે ક્યારે 1 કલાક થાય ને ક્લાસ પૂરો? એવું આપણે કહેતા હોઈએ છીએ. શું કામ? કારણ કે આપણને હજી સુધી ભગવાન પ્રત્યે પ્રીતિ છે, જે પ્રેમ છે એ જાગતું નથી. જયારે અર્જુનજી છે એ ભગવાન વિશે જેટલું પણ સાંભળે છે એમને થાય છે કે હજી સાંભળવું છે. સેમ એવી જ રીતે શ્રીમદ ભાગવતમ જયારે નૈમિષારણ્યના ઋષિમુનિઓ 88,000 શૌનક આદિ જે ઋષિમુનિઓ છે એ સુત ગોસ્વામી દ્વારા જયારે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરે છે ત્યારે એ પણ કહેતા હોય છે ને સુત ગોસ્વામીને કે સ્વાદુ સ્વાદુ પદે પદે. જેટલું સાંભળે છે ભગવાનના ભક્તો વિશે, ભગવાન વિશે, એટલું જ હજી સાંભળવાની અમને ઈચ્છા થાય છે. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. તો હવે તમે જણાવો કે આ જે પિક્ચર છે તમારી સમક્ષ, એ જોઈને તમને કોણ યાદ આવે? ઝીરો જો તમે તો કોણ યાદ આવે? આ એક પેન્ટિંગ છે મોનાલિસાની, એ જો તો કોણ યાદ આવે? E=mc². કોણે આપ્યું છે આ ફોર્મ્યુલા? ન્યૂટન. આઈન્સ્ટાઈને આ E=mc² ભણી ગયા છે ને આપણે સ્કૂલમાં જયારે હતા કે ઇલેક્ટ્રિસિટીની જયારે શોધ કરી હતી, આ ફોર્મ્યુલા આપ્યું છે આપણે, એ યાદ આવે. ઝીરો જોઈએ તો કોને યાદ આવે છે આપણને? આર્યભટ્ટ, જેમણે આ ઝીરો ની શોધ કરી છે. આ ફોર્મ્યુલા જેને આપ્યું છે એ ઇન શોર્ટ કે જે એના શોધ કરતા છે, જેમને એ સર્જન કર્યું છે, શોધ કરી છે, એ આપણને યાદ આવે ને. ઝીરો જોઈએ તો એની શોધ કોણે કરી છે? તો આર્યભટ્ટ યાદ આવે છે. મોનાલિસાની પેન્ટિંગ કોણે બનાવી છે? લિયોનાર્ડો દા વિન્સી. તો એ આપણને યાદ આવે જ્યારે પેન્ટિંગ કરતા હોઈએ છીએ, તો જે સર્જક છે એ યાદ આવે ને આપણને. તો હવે એટલા માટે અર્જુનજી છે એ અહીંયા રિક્વેસ્ટ કરે છે કે કયા કયા રૂપોને તમારા હું જોઈને તમને હું યાદ કરી શકું, એટલા માટે વિનંતી કરી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ. કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ભગવાનનું ઐશ્વર્ય કેટલું છે? એક ઐશ્વર્ય જો ભગવાન જણાવે તો શું થશે? આ 700 શ્લોકમાં જે ભગવદ ગીતા છે એ થઈ ગઈ છે પૂરી. એ તો અનંત શ્લોકો પછી ભગવદ ગીતાના બની જશે. ભગવાનને ખબર છે કલયુગના આપણે બધા જીવો છે, જયારે આપણાથી આ 700 શ્લોકોની ભગવદ ગીતા છે એ પણ આપણાથી વંચાતી નથી. તો આટલી મોટી ભગવદ ગીતા જયારે બની જાય તો ક્યારે વાંચીશું આપણે? ભગવાન મુખ્ય જે વિભૂતિઓ છે એના વિશે જણાવે છે. તો અહીંયા આપણે લેવલ 1 ના ક્લાસમાં છીએ ને, તો આપણે આ જે બધા વિભૂતિઓ છે એના વિશે અહીંયા ડિટેલમાં ચર્ચા કરતા નથી. સમય પણ ઘણું જાય છે. તો લેવલ 2 માં એક વિભૂતિ વિશે ત્યાં આપણે ડિટેલમાં ચર્ચા થતી હોય છે. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. બધાના હૃદયમાં ભગવાન કહે છે કે પરમાત્મા સ્વરૂપે જે વિરાજમાન છે એ કૃષ્ણ છે. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આપણે બધા ક્યાંથી આવીએ છીએ? જ્યારે આપણે શરીર ધારણ કરીએ, દેહધારી બનીએ છીએ, એના પહેલા પણ આત્મા તો હતું જ ને આપણું.
એના પહેલા પછી જયારે આપણે જન્મ લઈએ ભૌતિક જગતમાં અને એની પાછળ ત્રણ આદિ મધ્ય અને અંત બધી જ અવસ્થામાં આપણે જે છે કૃષ્ણથી આવતા હોઈએ છીએ. આદિત્યમાં હું વિષ્ણુ છું, 12 આદિત્ય છે જેમાંથી વિષ્ણુ વામન અવતાર ત્યારે ભગવાન લે છે. તો એટલે વિષ્ણુ જે છે એ આદિત્યમાં ભગવાન કહે છે. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૂર્ય છે તો સૂર્યનો પ્રકાશ કેટલો હોય છે? સૂર્યનો પ્રકાશ એવું છે કે કોઈ પણ વસ્તુ આપણને એમ થાય ને કે આ વસ્તુ છે એ ખૂબ તેજોમાન છે, પરંતુ જેમ સૂર્ય પ્રકટ થાય છે તો બધી જ વસ્તુઓ ઝાંખી પડી જાય છે કે નહીં, સૂર્યનો એટલો પ્રકાશ છે. તો ભગવાન કહે છે મરુતમાં હું મરીચી છું. તો મરુતો જે છે એ ટોટલ છે 49. એક ખૂબ મોટી ઘટના ત્યાં આવે છે. તો લેવલ 2 માં જે ડિટેલમાં લેતા હોઈએ છીએ, અહીંયા હું શોર્ટમાં કહેવાનો પ્રયત્ન કરીશ કે દિતિ અને આદિતિ જે બે પત્ની હતી કશ્યપ ઋષિની, બંને બહેનો છે. અને આદિતિ જે છે જેને દેવ માતા તરીકે ઓળખવામાં આવે છે, અને દિતિ જે છે એ દાનવોની માતા છે. તો જયારે હિરણ્યકશિપુ નો વધ થઈ જાય છે વિષ્ણુ દ્વારા, ખૂબ ગુસ્સે ભરાઈ જાય છે કોણ? એ દિતિ જે છે. અને હવે કોણે વધ કર્યું હતું? તો વિષ્ણુએ કર્યું હતું. વિષ્ણુએ વરાહ રૂપ લીધું અને નરસિંહ રૂપ લીધું. વિષ્ણુથી કેવી રીતે એ દ્વેષ કરશે? તો કહે છે કે દેવતાઓના જે રાજા છે ઇન્દ્ર, એમને મારે ને એવા સંતાનની મને સંતાન જોઈએ છે. પોતાના પતિ પાસે આવી રિક્વેસ્ટ કરે છે કશ્યપ ઋષિ પાસે. કશ્યપ ઋષિ ખૂબ સમજાવે છે પરંતુ આ માનવા તૈયાર નથી. પછી કશ્યપ ઋષિ છે ને એક જાણી જોઈને આવું વ્રત આપી દે છે આ દિતિને, કે જેને કહે છે કે આ વ્રત ખૂબ અઘરું છે, એનું તું પાલન કરી શકે તો આવા પુત્રની તને પ્રાપ્તિ થઈ શકશે. અને આટલું અઘરું વ્રત આપે છે તો પરંતુ એનું પાલન જે છે એ દિતિ કરે છે વ્યવસ્થિત રીતે. એક ભૂલ એમનાથી થઈ જાય છે કે એ સ્વચ્છતા રાખવામાં જમીને હાથ જે છે એ ધોવાનું રહી જાય છે, આવું કંઈક. તો કીધું હતું કશ્યપ ઋષિ જો ભૂલ થાય તારાથી તો પછી જે પુત્ર આવશે ને એ ઇન્દ્રનો શત્રુ નહીં પરંતુ ઇન્દ્રનો ભાઈ બનીને રહેશે, દેવતાનો ભાઈ બનીને રહેશે. ઇન્દ્રને આ વાત ખબર પડે છે તો જાય છે દિતિના ગર્ભમાં સૂક્ષ્મ રૂપે પ્રવેશ કરે છે અને જે એનો ગર્ભ છે એના એ નાના નાના ટુકડામાં એને વિભાજિત કરી દે છે, 7 ટુકડામાં વિભાજિત કરી દે છે. પછી ફરીથી એક એક ટુકડાને 7 ટુકડામાં વિભાજિત કરે છે અને રોય છે. પછી જયારે એ જે ગર્ભ છે ત્યારે તો એને ના પાડે છે કે માં ઋત, કે રોવાનું નહીં. તો આવી રીતે એ મરુતો થયા. તો મરુતોમાં પછી સૌથી નાના જે છે મરીચી, એ ભગવાન કહે છે કે અમારી વિભૂતિ છે. પછી જયારે ઇન્દ્રને ખબર પડે છે કે ના ભૂલ થઈ ગઈ હતી, એ તો ભાઈ બનીને રહેવાના હતા. તો આ 49 આવી રીતે 49 મરુતો બની જાય છે ને બધા ઇન્દ્રના દેવતાઓના ભાઈ બનીને રહે છે. અને નક્ષત્રમાં હું ચંદ્ર છું. ચંદ્ર નક્ષત્ર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બધા જ જે આપણા સેન્सेस હોય છે ને ઇન્દ્રિયો, એમની માટે એક એક પર્ટિક્યુલર ગ્રહ સાથે એ જોડાયેલી હોય છે. તો જે ચંદ્ર છે એ મન સાથે, મન જે ઇન્દ્રિયોનો રાજા છે એની સાથે સંકળાયેલો હોય છે. વેદોમાં હું સામવેદ છું. સામવેદમાં ભગવાનની ખૂબ સુંદર અને મોટી મોટી સ્તુતિઓ આપેલી છે. તો કહે છે કે વેદોમાં સામવેદ છું. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું. જે દેવતાઓના રાજા છે ઇન્દ્ર, ભગવાન કહે છે કે મારી વિભૂતિ છે. ઇન્દ્રિયોમાં હું મન છું. ઇન્દ્રિયોનો જે રાજા છે એ છે મન. આપણે કહીએ ને કે અમે આંખોથી જોઈએ છીએ અથવા તો કાનથી સાંભળીએ છીએ. તો જો આપણે ટીવી જોતા હોઈએ, ટીવી જોઈ રહ્યા છે અને મમ્મી બોલાવી રહી છે કે જમવા માટે, બૂમો પાડે છે, ત્યાં કેટલી પણ બૂમો પાડે પણ આપણે સાંભળી શકતા નથી. કાન તો ત્યારે છે ને, પરંતુ આપણે શું કામ મમ્મીને નથી સાંભળી શકતા? કારણ કે મન છે એ ટીવીમાં લાગેલું છે. આપણે ટીવી નું સંભળાય, મમ્મીનું સંભળાતું નથી. તો મન છે, મન લાગેલું હોય તો જ આપણે કોઈ પણ ઇન્દ્રિયથી કામ કરી શકીએ. આપણને એમ થાય કે આંખો છે આપણી પાસે, પરંતુ મન જો ન હોય એમાં લાગેલું તો આપણે જોઈ પણ શકતા નથી. મંગલા આરતીના દર્શન કરેલા છે તો કોઈ આપણને પૂછે કે આજે મંગલા આરતીના દર્શન કર્યા, ભગવાનના વાઘા છે જે વસ્ત્રો છે ને એ કયા રંગના હતા? તો આપણને આ વિચારવું પડે. અડધી કલાક સુધી મંગલા આરતી અટેન્ડ કરી હોય પરંતુ આપણે જણાવી શકીએ નહીં. શું કામ? કારણ કે મન ત્યારે લાગેલું નહોતું. તો મન છે એ ઇન્દ્રનું રાજા છે. તો સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ, ચેતના છે આપણા બધામાં, એ હું છું, ભગવાન જણાવે છે. હું સર્વ રુદ્રમાં શિવજી છું. શિવજી છે એ ભગવાનની વિભૂતિ છે. યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. રાવણના જે ભાઈ છે કુબેર, કહે છે કે મારી વિભૂતિ છે. વસુઓમાં અગ્નિ છું. વસુ બધાને ખબર છે ને, અલગ અલગ વસ્તુ છે, 8 વસ્તુઓ, જેમાંથી એક જે છે એ ભીષ્મ પિતામહનું પૂર્વ જન્મની ઘટના પણ એની સાથે સંકળાયેલી છે. અને બધા પર્વતોમાં મેરુ હું જ છું.
તો આપણે જયારે ગોલોકચાર જોયું હતું ને ત્યારે આપણે જોયું હતું એક તો પર્વતો બે ટાઈપના હોય છે, આમ એક જે સ્ટ્રેટ વિસ્તાર જેમનું હોય અને બીજો આમ પહોળાઈમાં જેનું વિસ્તાર હોય છે. તો સ્ટ્રેટ જે પર્વત છે એમાં ભગવાન કહે છે કે મેરુ હું છું. મેરુ પર્વત છે એ ભગવાનની વિભૂતિ છે અને આખો સોનાનું બનેલું એ પર્વત છે જેની આજુબાજુ 7 દ્વીપ અને 7 મહાસાગર આપણે જોયું હતું કે જંબુ દ્વીપ આવે છે જેમાં જ એક આપણો ભારત ખંડ અને એમાંથી ભારત જે આપણો દેશ છે એ પૃથ્વી જે છે એ આવે છે ને એમાંથી આપણો દેશ. તો આપણે માળા જપ જયારે કરતા હોઈએ છીએ ત્યારે સુમેરુ મણકો હોય એને ક્રોસ કરતા નથી ને શું કામ? આ જ કારણ છે, કારણ કે ભગવાનની વિભૂતિ છે, ભગવાન કૃષ્ણ સાક્ષાત છે, એટલા માટે આપણે એને ક્રોસ કરતા નથી. બીજી માળા જયારે સ્ટાર્ટ કરતા હોય તો માળાને આપણે ટર્ન કરી દેતા છે. તો જયારે એમ કહેવાય છે કે એક માળા જયારે આપણે કમ્પ્લીટ કરી દે એમ કહેવાય છે કે સુમેરુ જે પર્વત છે એની આપણે એક પ્રદક્ષિણા કરી છે. ભગવાનની વિભૂતિ છે. હે અર્જુન, પુરોહિતોમાં બૃહસ્પતિ છે. બૃહસ્પતિ દેવતાઓના જે ગુરુ છે એ છે બૃહસ્પતિ. ખૂબ જ જે ઇન્ટેલિજન્ટ છે, કોઈ હોશિયાર વ્યક્તિ હોય તો આપણે એને પણ એમ કહેતા હોય છે ને ખૂબ હોશિયાર છે તું, કોઈ બૃહસ્પતિનો શિષ્ય છે તું, એવું કહેતા હોય ને. સેના નાયકોમાં હું કાર્તિકેય છું, શિવજીનો જે પુત્ર છે કાર્તિકેયજી. દેવતાઓ અને દાનવોમાં જયારે પણ યુદ્ધ થાય તો દેવતાઓના પક્ષમાં જે કમાન છે એ કોને સોંપવામાં આવે છે? કાર્તિકેયજી. સેનાપતિ તરીકે કોણ ત્યાં હાજર હોય છે? કાર્તિકેયજી. અને જળાશયમાં હું સમુદ્ર છું. ભગવાનની વિભૂતિ છે. ભગવાનના ભક્તો જ્યારે પણ સમુદ્રને જોઈ છે ને ત્યારે એમને કોણ યાદ છે? જો બીજા બધા લોકો જે ભૌતિક પ્રકૃતિના લોકો છે એમને આપણે જોતા હોઈએ છીએ સમુદ્ર કિનારે જઈને કેવી કેવી વસ્તુઓ કેવી કેવી પ્રવૃત્તિઓમાં એ પરોવાયેલા હોય છે, ત્યારે ભગવાનના ભક્તો સમુદ્ર કિનારે જાય ત્યારે શું કરે? ભગવાનના નામનો એ જપ કરતો હોય છે. અરે કેટલો વિશાળ આ સમુદ્ર છે, અમારા ભગવાન છે, મારા ભગવાનની આ વિભૂતિ છે, આમ જાણી અને ભગવાનના નામ જપ કરે છે. ભગવાનને યાદ આવવા જોઈએ. સમુદ્ર પણ જોઈએ તો આપણને કોણ યાદ આવે? ભગવાન પોતે યાદ આવે. હું મહર્ષિઓમાં ભૃગુ છું. ભૃગુ ઋષિ જે છે મહર્ષિઓમાં વાણીમાં દિવ્ય ઓમકાર છું. ઓમ જે છે 3 અક્ષરથી બનેલું છે, અ ઉ અને મ. અ એટલે કે કૃષ્ણ પોતે, ઉ એટલે કે ઉર્જા રાધા રાણી ને મ એટલે કે જીવાત્મા. આપણે બધા હરે કૃષ્ણ. તો મ એટલે કે જીવાત્મા. તો જીવાત્માનું કામ છે રાધા કૃષ્ણની સેવા કરવી. તો ઓમકાર ભગવાન કહે છે કે હું છું. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. આપણે કહેતા હોઈએ છીએ ને 10 ભગવદ ગીતામાં ક્યાં લખેલું છે? તો 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન છે એ કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. એટલે આપણે જયારે પણ કરતા હોઈએ છીએ જે આપણો યુગ ધર્મ છે એ છે નામ જપ. તો અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું. આપણે વાત કરીએ એક પર્વતો આવા હોય છે આવા વિસ્તારમાં જે પર્વતો હોય છે તો એમાં કહે છે કે હિમાલય છે એ હું છું. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. આ જે અશ્વત્થનું વડનું જે વૃક્ષ હોય છે કેવું હોય છે? બધાને એ આશ્રય આપે એવું હોય છે ને. નાના નાના વૃક્ષો એની નીચે આપણને જોવા મળે છે અને એ બધાને આશ્રય આપે એવો અશ્વત્થનું વૃક્ષ હોય છે. તો ભગવાન પણ છે એ કેવા છે? ભગવાન છે એ બધાના આશ્રયદાતા છે. ભગવાનની વિભૂતિ છે. આજે અશ્વત્થનું વૃક્ષ છે. દેવર્ષિઓમાં હું નારદ છું. ગંધર્વમાં ચિત્રરથ છું. દેવર્ષિ નારદ છે એ ભગવાનનો વિભૂતિ છે. નારદજીની શ્રીમદ ભાગવતમના થ્રુ જયારે આપણે નારદજીને જાણીએ ને ત્યારે આપણને ખબર પડે છે. આપણે તો ટીવી સિરિયલની થ્રુ નારદજીને જોતા હોઈએ છીએ. નારદજી કેવા? તો કે આમ મોટી મોટી ચોટલી એમની હોય છે. પછી કરતા શું હોય? અહીંયાની ચુગલી ત્યાં, ત્યાંની ચુગલી અહીંયા. અને નારાયણ નારાયણ બધામાં ઝઘડા લગાવવાનું કામ છે એ નારદજી કરે છે. નારદજી એવા નથી. આજે ટીવી સિરિયલો છે આપણે જોવું જાણવું જરૂરી છે કે કોણ બનાવે છે? જે પોતે તમોગુણમાં અવસ્થિત છે આવા લોકો આવી સિરિયલ બનાવે અને આપણે એના થ્રુ જો જ્ઞાન લઈ રહ્યા છે તો એ ખૂબ જ રોંગ છે. શાસ્ત્રોની મારફત જ જ્ઞાન છે એ લેવું જોઈએ. પરંપરાથી જ્ઞાનનું એટલા માટે જ મહત્વ છે. નારદજી છે
નારદજી ભગવાનના પરમ ભક્ત છે. એ સદૈવ ભગવાને હમણાં જ 25મા શ્લોકમાં યજ્ઞનામ જપ યજ્ઞ છે, સતત એ છે જપ યજ્ઞ કરતા હોય છે ભગવાનના, ખૂબ જ પ્રિય છે. શ્રીમદ ભાગવતમના થ્રુ જયારે જાણીએ નારદ મુનિને ત્યારે આપણને ખબર પડે છે કે કેટલા મહાન ભક્ત છે ભગવાન. ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. કપિલ મુનિ ક્યાં? તો જે શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ આવે છે એ કર્દમ ઋષિ અને દેવહૂતિ માતાના જે પુત્ર છે કપિલ મુનિ, પોતાની માતાને એ જ્ઞાન આપે છે, સાંખ્ય યોગ યુક્ત ભક્તિ યોગનું જ્ઞાન આપે છે પોતાની માતાને. એ કપિલ મુનિ ભગવાન કે છે મારી વિભૂતિ છે. અશ્વમાં મને ઉચ્ચ શ્રવા જાણ, કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. અને ગજરાજમાં ઐરાવત છે, જયારે સમુદ્ર મંથન થયું હતું ને ત્યારે આ જે ઉચ્ચ શ્રવા નામનો ઘોડો છે એ એમાંથી ઉત્પન્ન થયો હતો. અમૃત માટે જયારે સમુદ્ર મંથન થયું હતું, દેવતા એક બાજુ દેવતા એક બાજુ દાનવો એમની વચ્ચે, તો એમાંથી પ્રાપ્ત થયા હતા ઉચ્ચ શ્રવા નામનો જે ઘોડો છે, અશ્વ છે. પછી કહે છે કે ગજરાજમાં ઐરાવત છું. ઐરાવત છે એ 7 સૂંઢો જે છે ઐરાવતની હોય છે ને, ઇન્દ્ર જે છે દેવતાઓના રાજા એમની પાસે ઐરાવત હોય છે ને, તો હરે કૃષ્ણ. તો જયારે હરે કૃષ્ણ. ઇન્દ્ર છે, ઇન્દ્રથી એક વખત અપરાધ થઈ જાય છે ભગવાનનો. ખૂબ વરસાદ જે છે એ વૃંદાવનમાં વરસાવે છે, કેવી પ્રલય જેવી વરસાદ, કારણ કે એ ગુસ્સે થઈ ગયા હતા. ભગવાને જયારે ઇન્દ્રની પૂજા કરવા માટે ના પાડી હતી અને ગિરી ગોવર્ધનની પૂજા માટે બધાને કીધું હતું વ્રજવાસીઓને, ત્યારે ઇન્દ્ર ગુસ્સે થઈ ગયા હતા અને પ્રલય જેવી વર્ષા જયારે વરસાવી હતી ત્યારે ઇન્દ્ર છે, ઇન્દ્રને ખબર પડે છે પાછળથી, જયારે 7 દિવસ સુધી ગોવર્ધનને ઉપાડી રાખ્યું કે આજ તો ભગવાન છે. પછી એમને રિયલાઇઝ થાય છે કે મારાથી તો અપરાધ થઈ ગયો. પછી જયારે એ ભગવાનનો અભિષેક કરે છે તો એના માટે ઐરાવત રાજા જે એમના ગજરાજ છે હાથીઓના, જે સમુદ્ર મંથનથી પણ પ્રાપ્ત થયા હતા, તો એમની સૂંઢમાં પાણી, જે દિવ્ય જે જગત છે આધ્યાત્મિક જગત, ત્યાંથી પાણી લઈને ભગવાનનો સુંદર મજાનો અભિષેક કરે છે. તો અભિષેક જયારે કરે છે ને તો એનાથી કુંડ, ગોવિંદ કુંડ નામનું એક કુંડ બની ગયું છે. અત્યારે પણ આપણે વૃંદાવન જઈએ તો એ કુંડના આપણને દર્શન થતા હોય છે. તો મનુષ્યમાં હું રાજા છું. રાજા જે છે કેવા છે કે બધા છે એ રાજાનું કહેવું માનતા હોય છે. તો આ ભગવાનની વિભૂતિ છે. હું શસ્ત્રમાં વજ્ર છું. વજ્ર કેવું હોય છે કે એ પણ ઇન્દ્ર પાસે હોય છે, અને એ દધીચી નામના જે ઋષિ છે એમને પોતાને, જયારે ઇન્દ્રનો યુદ્ધ થઈ રહ્યો હતો વૃત્રાસુર સાથે, તો વૃત્રાસુર બધા જ જે દેવતાઓ હતા બધાના શસ્ત્રો ખાઈ ગયો હતો. હજી કાંઈ છે તમારી પાસે તો એ લઈ આવો એવું જયારે કરતો હતો, તો એનો વધ કરવા માટે દધીચી ઋષિ છે એ પોતાના જે હાડકાં હોય છે ને એ આપી દે છે. એનાથી વજ્ર બનેલું છે, અને નારાયણ કવચ આપે છે ઇન્દ્રને, જેનાથી એનો સંહાર કરે છે. તો વજ્ર છે ખૂબ કઠોર હોય છે. આપણે પણ કહીએ ને કે કઠોરતામાં કોઈની સરખામણી કરતા હોય તો તારું હાથ કેવું છે, વજ્ર જેવું છે, એવું આપણે કહેતા હોય છે ને. અને ગાયોમાં સુરભી છે. તો જે હમણાં ઇન્દ્રવાળી ઘટના જોઈ, ઇન્દ્ર જયારે ભગવાનનો અપરાધ થઈને જયારે એમને ગભરાટ થઈ રહી હતી કે ભગવાનનો અપરાધ કર્યો તો ડરી જાય છે, હા હવે શું થશે, તો સૌથી પહેલા તો સુરભીને આગળ કરે છે. શું કામ? કારણ કે કૃષ્ણની ગાય અત્યંત પ્રિય છે. તો સુરભીને આગળ કરે, સુરભી ગાય છે એમના દૂધથી પહેલા ભગવાનનો અભિષેક કરે છે. પ્રજોત્પત્તિના કાળમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, તથા સર્પોમાં હું વાસુકી છું. તો વાસુકી, જેને સમુદ્ર મંથન જયારે થઈ રહ્યું હતું તો દેવતાઓ અને દાનવો વચ્ચે રસ્સીની જેમ જેને યુઝ કરેલું હતું એ છે વાસુકી. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું. અનેક ફેણવાળા જે નાગો હોય ને એમાં કહે છે કે અનંત છું. અનંત છે
એ પૃથ્વીને પણ ભૂને પણ પોતાના ઉપર પોતાના ફેણ ઉપર ધારણ કરશે. એમ કહેવાય છે કે અનંતની સામે પૃથ્વી કેવી દેખાય? તો જવના દાણા જેટલો એનો આકાર દેખાય છે. તથા જળચરોમાં હું વરુણ દેવ છું. હું દિવંગત પિતૃમાં અરેમાં છું. જે પિતૃલોક અને મૃત્યુની પાછળ જ્યારે યમલોક અને પિતૃલોક એ બાજુમાં છે. તો જ્યારે આપણા પિતૃ છે પિતૃલોકમાં હોય છે તો આપણે કંઈ પણ અર્પણ કરીએ ને મૃત્યુ પાછળ જે કંઈ પણ આપણે શ્રાદ્ધ અથવા જે વિધિઓ કરીએ તો એ પિતૃઓ સુધી પહોંચાડવાનું કાર્ય છે એ ત્યાંના અધિષ્ઠાતા દેવતા છે એ આદિમાં છે એ કરતા હોય છે. અને પિતૃલોક અને યમલોક બાજુમાં છે તો જ્યારે યમરાજ છે એ જ્યારે ત્યાં અવેલેબલ નથી યમલોકમાં તો એમનું સ્થાન ઉપર એમની જે ડ્યુટી છે એ પણ પોતે સંભાળતા હોય છે એમના લોકમાં પણ અર્યમાં જે છે કારણ કે વિદુરજીના રૂપમાં જ્યારે યમરાજ અહીંયા આવે છે ને ધરતી ઉપર ત્યારે એમના લોકને પણ આ અર્યમાં સંભાળે છે. અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. દૈત્ય અસુરમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. પ્રહલાદ મહારાજ જો એમના જે પિતા છે એ જ એમની ભક્તિમાં આવવા માટે કેટલો એમને અવરોધ કરતા હતા કે નહીં, પરંતુ દ્રઢ વિશ્વાસ છે એમને પ્રહલાદ મહારાજને ભગવાનની યોજના ઉપર. ભગવાનમાં એટલો દ્રઢ વિશ્વાસ છે કોઈ પણ પરિસ્થિતિમાં એ વિચલિત થતા નથી ને ભગવાનની ભક્તિમાં લાગેલા છે. જો અહીંયા નાના જે અસુરના બાળકો છે ગુરુકુલમાં એમને બધાને ભગવાન વિશેનું જ્ઞાન છે એ પ્રહલાદ મહારાજ આપી રહ્યા છે ને અને ભગવાન આવે છે એમને પ્રસન્ન કરતા નરસિંહ અવતારમાં. દમન કરનારાઓમાં હું કાળ છું. બધાને એક વખત તો ભગવાનના દર્શન થાય છે જ્યારે મૃત્યુનો સમય આવે ત્યારે કાળ રૂપમાં ભગવાન આપણને દર્શન આપે છે. પશુમાં હું સિંહ છું. તો સિંહ પશુમાં કહી રહ્યા છે તો આમ કરવાનું કે ગયા છીએ આપણે ને ત્યાં સિંહ આપણે દેખાય તો ઉતરી જવાનું, અરે ભગવાન છે અગરબત્તી લઈને એની પૂજા કરવાની તો નહીં. તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે ભગવાનની વિભૂતિ છે આ જે સિંહ છે એ ખૂબ ક્રૂર હોય છે ને સિંહ છે એ, પરંતુ તો પણ એમાં એક ક્યુટનેસ હોય છે આ જે સિંહ છે એ. અને આપણે પણ કોઈને સરખાવીએ શક્તિ માટે તો આપણે કહીએ ને કે કેવો પુત્ર છે મારો, સિંહ જેવો મારો પુત્ર છે એવું આપણે કહેતા હોય છે ને. અને પક્ષીઓમાં હું ગરુડ છું. ગરુડ જે છે ભગવાનને ક્યાં પણ જવું છે તો કઈ એરલાઇન્સ છે ભગવાન પકડે છે તો ગરુડા એરલાઇન્સ. ભગવાન તરત જ એ ફ્લાઇટને પકડે છે અને જતા રહે છે કે નહીં ત્યાં પણ એમને જવું હોય. અને ગરુડ છે ને એ ભગવાનના ભક્ત છે. એમની જે પાંખો છે ને એમ કહેવાય છે કે એમના પંખોમાંથી સામવેદ જેવી જે સ્તુતિઓ છે ભગવાનની એ નીકળ્યા કરે છે. પવિત્ર કરનારામાં હું વાયુ છું. વાયુ છે એ પવિત્ર કરવાનું કામ કરે છે. આપણે પ્રાણાયામ કરતા હોય છે જે લોકો એમને ખ્યાલ હશે કે આપણે જયારે પ્રાણાયામ કરીએ તો કોઈ પણ જે આપણી ડિસીઝ છે એ ક્યોર કેવી રીતે થાય છે, કારણ કે પ્રાણવાયુ આપણે વધારે પ્રમાણમાં અંદર લેતા હોય છે અને એ શુદ્ધિકરણની પ્રક્રિયા હોય છે આપણા શરીરમાં. અને હજી વાયુનું જે વેલ્યુ છે એ આપણને કોરોના કાળમાં અત્યારે જે આવી ગયું છે ત્યારે આપણને ખબર પડી છે કે કેટલું એનું મહત્વ હોય છે. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. તો એક હોય છે અસ્ત્ર અને એક શસ્ત્ર. અસ્ત્ર એટલે કે જેમ ધનુષ્ય બાણ છે અહીંયાથી આપણે પ્રહાર કર્યો તો શરીરથી દૂર જઈને જે પ્રહાર કરી કોઈ પણ શત્રુ એ અસ્ત્ર થઈ ગયો. અને શસ્ત્ર એટલે જેને કે શરીર સાથે જ પકડેલો ધારણ કરેલો હોય અને જેના સાથે આપણે યુદ્ધ કરતા હોઈએ છીએ, જેમ તલવાર થઈ ગયો અથવા તો ભાલા છે, આવા જે કે પણ ગદા છે તો એને કહેવામાં આવે છે શસ્ત્ર. શસ્ત્ર અસ્ત્ર લખેલું નથી, શસ્ત્ર છે એટલે કે રામ એટલે પરશુરામ છે. માછલીઓમાં હું મગર છું. મગર છે, મગરની પકડ કેવી હોય છે એટલી મજબૂત હોય છે ને કોઈ પણ વસ્તુ એકવાર પકડી લે ને મગર તો એને છોડતો નથી. અથવા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. ગંગા જ છે ક્યાંથી પકડે છે જ્યારે વામન દેવના રૂપમાં જ્યારે ભગવાન આવે છે 3 ડગલા ભૂમિ તો બીજું જ ડગલું જ્યારે ઉપર મૂકે છે તો આધ્યાત્મિક જગતમાં જ્યારે એમનું અંગૂઠો છે એ ટચ થાય છે અને ત્યાંથી આધ્યાત્મિક જે નદી છે એ વહેવાની શરૂ થાય. ભગવાનના ચરણને ધોઈને એ આવે છે એ છે એ ગંગા નદી. બ્રહ્માજી છે એને પોતાના કમંડલમાં ધારણ કરી લે છે. અને અહીંયા જ્યારે ગંગાનો પ્રવાહ એટલો છે ને કે એને ધારણ કોણ કરશે તો શિવજી છે એ કહે છે કે કોઈ પણ ડિફિકલ્ટ કાર્ય છે તો શિવજી તરત જ હાજર રહે છે ભગવાનની સેવામાં. વિષપાન હમણાં જ આપણે સમુદ્ર મંથન વાળી જે ઘટના જોઈ, વિષ નીકળ્યું કોણ એને ગ્રહણ કરશે તો શિવજી કહે છે કે હું કરીશ. અહીંયા ગંગા નદીનો પ્રવાહ એટલો છે કોણ એને ગ્રહણ કરશે તો શિવજી કહે છે કે હું છું ને તો પોતાની જટાઓમાં ગંગા નદીને ધારણ કરી લે છે. ગંગાધર કહેવાય છે. તો અહીંયા જે ભૌતિક જગતમાં ગંગા નદી વહે છે એ કઈ છે તો એક માત્ર પોતાની લટ ખોલીને એમાંથી જે નદી આવી છે એ અહીંયા ભૌતિક જગતની ગંગા છે. તો હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય તથા અંત છું. તો સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા છું. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને આધ્યાત્મિક જ્ઞાન
ભૌતિક જ્ઞાન લઈ રહે છે પરંતુ એ અહીંયા ને અહીંયા જ રહેશે. શરીર છોડી દીધું, અહીંયા જ રહેવાનું છે. આધ્યાત્મિક જ્ઞાન હશે આપણી પાસે તો એ આપણી સાથે કેરી ફોરવર્ડ થાય છે, ભગવાનના ધામમાં આપણને લઈ જાય છે. અને તર્કશાસ્ત્રીમાં હું જ નિર્ણાયક સત્ય છું. કેટલા આપણે તર્ક વિતર્ક કરીએ તો જ્યારે એક કન્ક્લુઝન ઉપર પહોંચીએ નિર્ણાયક સત્ય તો ભગવાન કહે છે એ હું છું. અક્ષરમાં હું અકાર છું. બધાને ખ્યાલ છે કે અ સિવાય કોઈ પણ અક્ષર છે એ બનતું નથી, એનું સાઉન્ડ છે એ કમ્પ્લીટ થતું નથી. અથી જ કોઈ પણ અક્ષરમાં અ નું સાઉન્ડ રહેલું હોય છે ને. સમાસમાં દ્વંદ્વ સમાસ, વ્યાકરણનો આ વિષય છે. 4 પ્રકારના સમાસ હોય છે. તમારામાંથી કોઈ ટીચર હશે તો એને મારી કરતા વધારે એ ખ્યાલ હશે. તો વ્યાકરણમાં 4 સમાસ જે આવે છે તો અલગ અલગ પ્રકારના સમાસ છે. કોઈ એક સમાસ એવો હોય છે કે પહેલા 2 શબ્દોને મળીને જે બને છે સમાસ, પહેલા શબ્દનું મહત્વ બીજા શબ્દ કરતા વધારે હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એક જે હોય છે ને સમાસ, સમાસ તો 2 વર્ડ જેમાં બંને શબ્દોનું સમાન મહત્વ હોય છે એને કહેવાય છે દ્વંદ્વ સમાસ. રાધા કૃષ્ણ, કૃષ્ણ અર્જુન, સીતારામ એવી રીતે છે તો બંને શબ્દોના સમાન મહત્વ છે તો એને દ્વંદ્વ સમાસ કહે છે. શાશ્વત કાળ પણ હું છું અને સૃષ્ટાઓમાં બ્રહ્મા હું છું. સર્જન કરનારો કહે છે કે બ્રહ્મા હું છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, સ્પષ્ટમાં છું. સ્ત્રીઓમાં એ જે કંઈ પણ ગુણો આપણને જોવા મળે છે એ બધા ક્યાંથી આવે છે તો એ ભગવાનની વિભૂતિ છે. જો કોઈ સ્ત્રીમાં ગુણો જોઈએ તો ભગવાન આપણને યાદ આવવા જોઈએ. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. બૃહદ સામમાં ખૂબ મોટી સ્થિતિ છે ભગવાન. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. ગાયત્રી જેને 3 વખત ગાવામાં આવે છે આવું જે છે તો એને ગાયત્રી કહેવાય છે અથવા તો જે રક્ષણ આપે છે આપણને તો ગાયત્રી છે. ઘણા લોકોને છે ગાયત્રી મંત્ર અહીંયા કહે છે ભગવાન કે હું છું ગાયત્રી મંત્ર કરવાનો. તો જો આ વૈદિક મંત્ર કહેવાય ને ગાયત્રી મંત્ર જે છે વેદોના મંત્રો છે એની પાછળ ઘણા બધા નિયમોનું આપણને પાલન કરવું પડે છે. સ્નાન કરેલું હોવું જોઈએ 2 વખત, એટલીસ્ટ મિનિમમ 2 વખત સ્નાન કરવાનું છે. પછી જે આસન શુદ્ધ આસન હોવું જોઈએ અને એના પર બેસીને પવિત્ર નામ, ઘણા બધા રૂલ્સ હોય છે કે જપ કરવાનું છે તો વચમાં બીજું કઈ બોલવાનું નથી. અને મંત્ર જ્યારે છે જપ કરી રહ્યા છે તો આ જે ગાયત્રી મંત્ર છે એ મનસા કરવાનો છે કે કોઈને સંભળાય પણ નહીં એવી રીતે કરવાનું છે. ઘણા બધા નિયમોનું પાલન કરવું પડે છે. આપણે બધા કલિયુગના છીએ, આપણા ત્યાં બધું થાય નહીં એટલે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે પોતે કૃષ્ણ છે એ આપણને ખૂબ જ ઇઝી વે આપી દે છે કે હરે કૃષ્ણ મહામંત્ર આપી દે છે તો કોઈ પણ કન્ડિશનમાં જેનો જપ આપણે કરી શકીએ. તો જે જ્યારે આપણને સુખદ રસ્તો આપેલો છે તો આપણે એને જ ફોલો કરીએ. અને પોતે પણ એ જપનું મંત્રનું જપ કરતા હતા ચૈતન્ય મહાપ્રભુ જ્યારે અહીંયા આવ્યા. મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. ઋતુમાં હું વસંત ઋતુ હું જ છું. વસંત ઋતુ બધું જ કેવું ખીલેલું ખીલેલું આપણને બધાને દેખાય છે ને બધા ફૂલો છે એ ખીલેલા હોય છે. પ્રકૃતિનું એક અનેરું સૌંદર્ય આપણને નવ પલ્લવ છે એ ફૂટે છે વસંત ઋતુમાં. તો અહીંયાની જે વસંત ઋતુ છે ને એ તો માત્ર ટ્રેલર છે. ભગવાનના ધામમાં તો નિત્ય આ જ ઋતુ હોય છે. આ જે વસંત ઋતુ છે એ હું છળકપટ કરનારોમાં દ્યુત છું. તો દ્યુત છે એ અને એની સાથે જો છળ મળી જાય તો જેમ શકુની કરે છે
તો વિજય તો ફિક્સ જ થાય છે, દ્યુત પ્લસ છળ ઇક્વલ ટુ વિક્ટરી. અને તેજસ્વીમાં હું તેજ છું એને એવી રીતે સમજી શકાય કે ભગવાન છે ને એ છલિયામાં આપણે જો કહીએ ને કે ભગવાનને આપણે છળી લઈશું તો ભગવાન કહે છે તો પછી એમાં પણ હું તમારો પિતા છું. તો ભગવાન સાથે ભગવાનને આપણે ક્યારે પણ છેતરી શકાય નહીં, એ યાદ રાખવાનું. તેજસ્વીમાં હું તેજ છું, હું વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું. કોઈ ખૂબ શક્તિવાન હોય તો એમને પોતાની શક્તિ સામર્થ્ય ઉપર ખૂબ ઘમંડ થવું જોઈએ નહીં. કોના કારણે છે આ જે શક્તિ છે એ સામર્થ્ય છે? ભગવાનના કારણે છે. હું વૃષ્ટિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણ શુક્રાચાર્ય. દૈત્ય ગુરુ જે છે તો દૈત્ય ગુરુ છે પણ એક એમની વિભૂતિ ભગવાનની વિભૂતિ છે ને, તો એમની પાસે એક પાવર છે કે ભગવાનને ઓળખી શકે છે. વામન અવતારમાં જયારે આવે છે ત્યારે ઓળખી લે છે કે આ વિષ્ણુ છે, એ ના પાડે છે બગીને કે આ વિષ્ણુ છે. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. તો યમરાજનો જે દંડ હોય છે ને એનાથી એ બધાને ન્યાય જ કરે છે, એ ભગવાન કહે છે કે હું છું. રહસ્યમાં હું મૌન છું, કોઈને એમ થાય કે હું મૌન રાખી શકું, કોના કારણે? ભગવાનની વિભૂતિ છે. જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું, હું ખૂબ જ્ઞાનવાન છું, ક્યારેય ઘમંડ થવું જોઈએ નહીં. કૃષ્ણના કારણે છે આ શક્તિ આપણી પાસે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. કે બધા જે કંઈ પણ અસ્તિત્વમાં છે એનું બીજ જ કોણ છે? કૃષ્ણ છે. આવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ભગવાનની બધી જ વિભૂતિઓના અહીંયા પિક્ચર આપેલા છે. એવી પરંતુ મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું છે એ તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. ભગવાનની વિભૂતિઓ કેવી છે? અનંત છે. પરંતુ ભગવાન અહીંયા મુખ્ય પોતાની વિભૂતિ જણાવી રહ્યા છે. હે વીર પરંતુ તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્ર. હરે કૃષ્ણ. જે કંઈ પણ આપણને આ વિશ્વમાં દેખાય કે ખૂબ સુંદર છે તો ખૂબ તેજસ્વી છે, તો કોને યાદ આવવા જોઈએ? કૃષ્ણ છે, યાદ આવવા જોઈએ. શિમલા મનાલી ગયા હોઈએ કોણ યાદ આવવા જોઈએ? આવું બધું સુંદર સીન જોઈને કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. કોઈ વ્યક્તિ સુંદર વ્યક્તિને આપણે મળ્યા હોય તો આપણને કૃષ્ણ છે એ યાદ આવવા જોઈએ. પરંતુ એ અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તમારા એક અંશ માત્ર ત્યાં સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. ભગવાનનો એક અંશ મહાવિષ્ણુ, એમના દ્વારા જ આ બધા જ બ્રહ્માંડો છે પ્રકટ થાય છે કે નહીં? આની સાથે આપણો આજે વિભૂતિ યોગ નામનું જે ભગવાનનો વિશેષ શક્તિઓનું જેમાં વર્ણન છે આ અધ્યાય પૂરો થાય છે. ખૂબ ધૈર્યપૂર્વક અને શાંતિપૂર્વક તમે મને સાંભળો છો. ખૂબ ખૂબ વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો